कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण भावेन प्रभु जी। हरे कृष्ण माता जी। પ્રભુજી આ યુટ્યુબ લાઈવ માં ગો ટુ હોમ લખેલું આવે છે ના વિડિયો અને અનઅવેલેબલ લખેલું આવે છે વિડિયો લાઈવ તો થઈ ગયું છે અહીંયા ગાડી એક મિનિટ હું જોઈ લઉં ના માતાજી આવે છે યુટ્યુબ પર લિંક આવે છે વિડિયો ચાલુ છે આવે છે પ્રભુજી હા આવે છે તો મને લાઈવ નથી બતાવતું પ્રભુજી એટલે મારે અહીં ઉપર લાઈવ બતાવે છે એટલા માટે એ તમે શેર સ્ક્રીન કરી છે ને એટલે નહીં દેખાય શેર સ્ક્રીન બંધ કરો એટલે બતાવશે લાઈવ લાઈવ અમારે પણ બતાવે છે માતાજી એમાં ભગવદ ગીતા ચેપ્ટર 2 લખેલું આવે છે પ્રભુજી એ હું જોઈ લઉં એક મિનિટ हरे कृष्ण माता जी दंडवत प्रणाम। हरे कृष्ण दंडवत प्रणाम। हरे कृष्ण माता जी। हरे कृष्ण माता जी। हरे कृष्ण माता जी दंडवत प्रणाम। हरे कृष्ण माता जी। हरे कृष्ण प्रभुजी बराबर लाइव थाय छे तो આપણે ચાલુ કરી હરે કૃષ્ણ હા માતાજી છે બરાબર છે સ્ક્રીન બતાવે છે પ્રભુજી હરે કૃષ્ણ લોડ થાય છે માતા हरे कृष्ण माता जी। हरे कृष्ण भूमिका माता जी। हरे कृष्ण वेलकम હા आप હવે सबનું આવી खूब खूब स्वागत છે આવી ગયું પ્રભુજી હરે કૃષ્ણ હરે કૃષ્ણ તમારો हरे વિડિયો कृष्ण माताजी। हरे હરે कृष्ण કૃષ્ણ હરે કૃષ્ણ हरे कृष्ण जय श्री माताजी। हरे कृष्ण હરે કૃષ્ણ हरे कृष्ण जय श्री परमार माताजी। हरे कृष्ण आप સૌનું ઇસ્કોન મેંગલુરુ કુલાઈ તરફથી આ 18 દિવસમાં આપણે 18 અધ્યાય ભગવદ ગીતાના શીખવાના જે અભ્યાસક્રમ છે એમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुर्उन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः श्रीचैतन्यमनोभीष्टं स्थापितं स्वयं कदामयं ददाति स्वपदान्तिकम् देहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगुणरघुनाथान्वितं तं सजीवं सात्वितं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेव श्रीराधा कृष्णपादान् सगणलितान् श्रीशाखान्वितांश्च
હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ કાંત રાધા કાંત નમસ્તે તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાની સુતે દેવી પ્रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। ॐ विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमति भक्तिवेदान्त स्वामिनिति नामिने नमस्ते सासते देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादे पाश्चात्य देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे हरे प्रभु जी हरे कृष्ण गुरु हरे कृष्ण माता हरे हरे कृष्ण चैतन्य प्रभु जी कृष्ण माता जी कृष्ण दर्शन माताजी हरे कृष्ण पायल बाजाला हरे कृष्ण माता जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे આપણે कृष्ण माता जी બધા હરે કૃષ્ણ માતાજી હરે કૃષ્ણ સૌ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। આપણે બધાએ ગઈકાલે ઓરિએન્ટેશન ડે લીધો અને ભગવદ ગીતાનો આપણે પહેલો અધ્યાય લીધો, બરાબર છે। ભગવદ ગીતાના પહેલા અધ્યાયમાં આપણે બધાને ખબર છે કે બહુ એકદમ ઈઝી છે। કઈ આપણે એમાં વધારે પડતું કોઈ જેને કહેવાય કે કોઈ એવો તર્ક નથી, કોઈ એવું નોલેજ નથી। ફક્ત આપણે જે ભગવાન જે આજે ભગવદ ગીતા આજે બોલવાના છે એનું આપણે પ્લેટફોર્મ તૈયાર કર્યું કાલે, બરાબર। કે આપણે જોયું કે ધૃતરાષ્ટ્રની મનસ્થિતિ કેવી છે, દુર્યોધનની મનસ્થિતિ કેવી છે, બરાબર। પછી આપણે જે સૈન્ય બધું છે એ જોયું કે કોણ કોણ સેના છે। એ અર્જુન એ છે ભગવાનને કે ભગવાન રથ વચમાં લઈ જાઓ અને મારે જોવું છે કે કોણ કોણ અહીંયા આવ્યું છે। તો ભગવાન ખાલી પહેલા અધ્યાયમાં એમ કે છે કે તું જો, એટલું જ ખાલી ભગવાન કે છે, બીજું કાંઈ બોલતા નથી। પરંતુ ભગવાન જયારે અર્જુનને કહે છે, અર્જુન ભગવાનને પૂછે કે છે કે તમે ભગવાન રથને લઈ જાઓ, તો ભગવાન રથને ક્યાં લઈ જાય છે? જ્યાં દ્રોણ અને ગુરુ હતા, એમના ભીષ્મ પિતામહ હતા, ત્યાં લઈ જાય છે। આ બધી આપણને ખ્યાલ છે ભગવાનની બધી જ લીલા હતી। ભગવાનને ભગવદ ગીતા કહેવા માટેનું પ્લેટફોર્મ ઉભું કરવું હતું, એટલે એમણે અર્જુનજીને યોગ માયામાં મૂકેલા છે। આપણે આ જે ભગવાનની શક્તિ છે એ વિશે આપણે આગળ સમજીશું। યોગ માયા એટલે શું, મહામાયા એટલે શું, બધું આપણે સમજીશું। જે નવા પાર્ટિસિપેન્ટ છે એ લોકોને ખાસ વિનંતી કે બસ તમે બની રહેજો, તમને બધું સમજાવવામાં આવશે। પછી અર્જુનજીને વિષાદમાં મૂકી દે છે અને પછી અર્જુનજી છે એ ભગવાનને કહે છે કે ભગવાન મારે યુદ્ધ કરવું નથી, બરાબર। એને યુદ્ધના 5 કારણ આપે છે। આપણે કાલે 5 કારણ પણ જોયા, યુદ્ધ જીતવાના કારણ જોયા આપણે, બરાબર। હવે થોડોક સારાંશ કોઈ બી એક વ્યક્તિ હેન્ડ રેઝ કરીને કહી શકશે આપણે કે કાલે આપણે શું શું ભણ્યા? હરે કૃષ્ણ માતાજી। Yes, કાલે Prabhu. આપણે 3 વ્યક્તિની મનોસ્થિતિ, દુર્યોધન, ધૃતરાષ્ટ્ર અને અર્જુનજીની યુદ્ધ ના કરવાના 5 કારણો: કરુણા, આનંદ નથી, પાપ, Yeah. કૌટુંબિક પરંપરા અને અનિશ્ચિતતા, ને સૈન્ય નિરીક્ષણ, Very good. શંખનાદ અને અર્જુનજીના યસ આ 5 યસ કારણો। પ્રભુજી, બહુ સરસ। યસ બહુ સરસ પ્રભુજી, ખૂબ સરસ। જો બહુ સહેલો હતો કાલનો અધ્યાય, બરાબર છે। આપણને ખબર છે કાલનો અધ્યાય ખૂબ ઈઝી હતો। અર્જુનજી 28મા શ્લોકમાં કહે છે ભગવાનને કે ભગવાન મને તો જેને કહેવાય ને કે એમને કરુણા આવે છે, એટલે શું થાય છે, એમને અંગ ધ્રુજે છે, કંપારી આવે છે, બરાબર, ગાંડું છૂટી જાય છે, આવું બધું સાંભળે છે। જ્યારે કોઈ વ્યક્તિ ગમે ત્યારે કોઈ વ્યક્તિ હોય એને પોતાના અંગત સગાવાલા સામે લડવાનું થાય તો શું થાય? તો આ અર્જુનજીને પણ એવું થઈ રહ્યું છે। તો એમને 28, 29, 30ના શ્લોકમાં એમની જે વેદના થાય છે એમને એ ભગવાનને કહે છે, એમાં છે કરુણા આવે છે, બરાબર। જો હવે આમાં એ જે 3 શ્લોક આવે છે 28, 29, 30, એમાં ક્યાંય એવું નથી આવતું ગીતાની અંદર કે આમાં અર્જુનજીને કરુણા ઉત્પન્ન થાય છે। પણ આપણે જયારે આવા અભ્યાસક્રમ તરીકે આપણે જયારે આવું શીખીએ છીએ ત્યારે આપણને ખબર પડે છે કે આ શ્લોક છે એની અંદર અર્જુનજીને શું થાય છે? કરુણા થાય છે। પછી આપણે જોઈએ છીએ કે 29 થી 30 શ્લોક થાય છે એની અંદર આપણે અર્જુનજી એમ કે છે મને કોઈ આનંદ નથી, બરાબર। પછી આ 50 શ્લોકમાં એમ કે છે મને પાપ નહીં લાગે,
પેલા એમ થાય આનંદથી એમ કહે છે કે બધા મરી જશે તો હું શું આનંદ થશે મને, પછી કહે છે કે મને પાપ તો નહીં લાગે ને, એવું કે છે પ્રભુ ભગવાનને. પછી ભગવાન એમ કે છે કે ભગવાન આજે બધા મરી જશે તો કોઈ પરંપરા પછી કોઈ કાંઈ કરવા વાળા નહીં રહે, બરાબર. તો હવે હું તમને ખાલી એક પ્રશ્ન કરું કે આપણે આપણા જે પૂર્વજો થઈ ગયા અને એ લોકોએ જે પરંપરા જે એસ્ટાબ્લિશ કરેલી હતી આપણને કઈ યાદ છે, બરાબર, કે ભૂતકાળમાં એ લોકોએ કઈ પરંપરા એસ્ટાબ્લિશ કરેલી છે, બરાબર. આપણે તો બધા આપણને આપણા જે 7 પેઢીના નામ પણ યાદ હોતા નથી. કોક હશે, ઘણા હોય છે અહીંયા એકાદ પાર્ટિસિપેટ કદાચ નીકળી શકે કે જેમને એમને 7 પેઢીના નામ યાદ હોય, તો આપણને કઈ એવું પણ યાદ હોતું નથી, બરાબર છે. તો પછી ભગવાન એ પણ સમજાવશે. અને આપણે 2.6 આ અધ્યાયમાં આપણે જે શ્લોક આવે છે એમાં ભગવાન અર્જુન એમ કે છે કે હું શું કરું, નિર્ણય લઈ શકતા નથી, બરાબર. એટલે આપણે આ છે આપણે જોયું આપણે પહેલા અધ્યાયમાં. હવે ખાલી ટૂંકમાં કહી દો કે બીજા અધ્યાય, જો કે બીજો અધ્યાય બહુ મોટો છે, પણ બીજા અધ્યાયનો સાર કોઈ કહી શકશે જૂના પાર્ટિસિપેટ? હરે કૃષ્ણ. કે જેથી નવા પાર્ટિસિપેટને ખબર પડે કે આપણે આજે શું શીખવાનું છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ પૂર્વી માતાજી. પૂર્વી માતાજી નહીં, હેમાંગી માતાજી બોલું બોલો. છું. હા બોલો હેમાંગીની માતાજી, બોલો બોલો. આજના અધ્યાયમાં અર્જુનજીની જે 5 મૂંઝવણ છે ભગવાન એનો જવાબ આપે છે. પણ એ જવાબ ક્યારે આપે છે? જ્યારે 2.7ના શ્લોકમાં અર્જુનજી ભગવાનનું શરણ ગ્રહણ કરે છે અને કહે છે શિષ્યસ્તેહમ સાધિ મામ ત્વામ પ્રપન્નમ, હું તમારું શિષ્ય છું, તમે મને આગળ દોરવણી કરો. ત્યારે ભગવાન એમને યુદ્ધ ન કરવા માટેની જે એમની મૂંઝવણ હતી એ 5 પ્રશ્નના એમને ઉચિત આન્સર આપે છે. હરે કૃષ્ણ માતાજી. હરી બોલ. હરે કૃષ્ણ. જો આપણે બીજો અધ્યાય એટલે માતાજી કીધું ને, બહુ સરસ કીધું કે બીજો અધ્યાય એટલે પહેલા અધ્યાયની અંદર જે અર્જુનજી કહે છે કે મારે યુદ્ધ નથી કરવા, બરાબર છે, તો એ જે એના દલીલ કરે છે, જે કારણો આપે છે, એના આપણે જવાબ લેવાના છે, એટલે બીજો અધ્યાય. હવે આપણે અહીંયા બીજા અધ્યાય નામ આપ્યું છે ગીતાનો સાર. હરે કૃષ્ણ. જયેન્દ્ર પ્રભુજી બોલો બોલો. હરે કૃષ્ણ માતાજી. બસ એ જ છે, આપણે શરીર નથી, આત્મા છે, બહુ ઇમ્પોર્ટન્ટ છે અધ્યાયનું. યસ, હરી બોલ. બહુ સરસ. હરે કૃષ્ણ પૂર્વી માતાજી બોલો બોલો. હા બસ એ હેમાંગી માતાજી જવાબ આપते थे नहीं જપવાના હતા. ઓકે. હરે કૃષ્ણ પરેશા પ્રભુજી. માતાજી એ જ હતું કે હું શરીર નથી, આત્મા છું, ને પછી ભગવાનને પ્રાપ્ત કરવા માટેના જે 3 હોય છે, ભગવાનનું તેજ, પરમાત્મા અને ભગવાન. યસ, ઘણું બધું આવશે. હા, એમ તો બીજો અધ્યાયમાં તો આપણે છે ને બહુ શીખવાનું છે, જેને કહેવાય ને કે આખો અધ્યાય તો જેને કહેવાય આખા 18 અધ્યાયનો સાર છે. એટલે હરે કૃષ્ણ દીપેશ્વરી પ્રેમા દેવી માતાજી. હરે કૃષ્ણ. પતનના કારણો જે છે ને લાસ્ટના શ્લોકમાં એ આવશે. હા, યસ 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 માતાજી. થેન્ક યુ માતાજી, ખૂબ સરસ. હરે કૃષ્ણ. લીલા મોહિની માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. દંડવત પ્રણામ. હા, આમાં છે ને આપણને જે ભગવદ્ ગીતાનું જે ગુહ્ય જ્ઞાન છે ને એ આપણને આમાં આ અધ્યાયમાં ખ્યાલ આવે છે. જે ગુહ્યતમ અને ગુહ્યતર છે, એમાં જે ગુહ્ય જ્ઞાન છે એ આપણને ખબર પડે છે કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. હરી બોલ. બસ આજ જવા જતો હતો કે આપણે જે નવા પાર્ટિસિપેટ છે એને ખાસ કહું છું કે ભગવદ્ ગીતાની અંદર 3 જ્ઞાન છે: પરમ ગુહ્ય જ્ઞાન, ગુહ્યતર જ્ઞાન અને ગુહ્યતમ જ્ઞાન. આપણે જેને છે ને ભગવદ્ ગીતાની અંદર જે બીજી બધી ગીતા છે એની અંદર આપણે સાંખ્ય યોગ આપેલો છે, બરાબર. એમાં લખેલું છે સાંખ્ય યોગ નામ આપેલું છે આ અધ્યાયને, અને આપણે આપણા પ્રભુપાદે આપ્યું છે ગીતાનું સાર. તો આ જે સાંખ્ય યોગ છે, હવે આપણને થશે કે આ બધું શું છે આજે, તમને કદાચ થોડો કંટાળો બી આવશે, બરાબર, પણ આપણે ઇઝીલી સમજવાની કોશિશ કરશું અને સમજાવશું કે આ સાંખ્ય યોગ શું છે. પણ શરીર નથી, આત્મા છીએ, બરાબર છે. જે આ શ્લોક, આ જે શરીર નથી આત્મા છે, એના માટે ભગવાન છે ને 20 શ્લોક વાપરે છે. જે પહેલો જવાબ પ્રશ્ન છે કરુણાનો, એની અંદર ભગવાન 20 શ્લોક આપે છે, બરાબર, એ સમજાવવા માટે. તો તમે સમજો કે આટલા બધા શ્લોક ભગવાને વાપર્યા છે, તો એનું કેટલું બધું મહત્વ હશે, બરાબર. પછી જે અર્જુનજી બીજો પ્રશ્ન પૂછે છે, કોઈ આન નથી, તો પછી એનો જવાબ આપે છે 31-37 ની અંદર શ્લોકના. આપણે જે લોકો નોટ બનાવતા હોય, જે નવા પાર્ટિસિપેટ, એ લોકો લખી શકે છે, કદાચ આનો સ્ક્રીનશોટ પણ પાડી શકે છે પીપીટી નો, કે
સ્વર્ગ કે રાજ્ય. જો તું જીતી જઈશ તો તને આખું સૃષ્ટિનું રાજ્ય મળશે. હારી જઈશ, કદાચ તારું યુદ્ધમાં કદાચ તું મૃત્યુ થશે તો તને સ્વર્ગ મળશે. પછી બીજું જે પાપનો ભય છે, તો એમાં ભગવાન એમને 33 શ્લોકમાં અને 38 થી 53 શ્લોકમાં સમજાવે છે કે જે તું પ્રવૃત્તિ જે કરીશ, જે હું કહીશ એ કરીશ, તો એ કઈ પાપ નથી. કૌટુંબિક પર્યાવરણ નાશના જવાબમાં ભગવાન કહે છે કે તારે શું કરવાનું છે. તું એમ કે છે કે હું લડીશ નહીં, બરાબર, તો તું લડીશ નહીં તો જેનું રાજ્ય જે બીજાનું આવવાનું છે, જો એ કેવા છે દુર્યોધન લોકો, કે જે પોતાની સગી ભાભીને જે લોકો છોડતા હતી, તો પછી તો તું જો યુદ્ધ નહીં કરે તો એ તો બનવાનું જ છે જે બનવાનું છે, બરાબર છે. તો તમારે જે વર્ણસંકર પ્રજા જે બનવાની છે એને રોકવા માટે તમારે એક આદર્શ બનવાનું, આપણે વિસ્તારથી સમજીશું. અને પછી આવે છે અનિર્ણયતા. તો એના જવાબમાં ભગવાન શું કહે છે કે જ્યારે તમે કોઈ નિશ્ચય ન કરી શકો, બરાબર, ત્યારે તમે દ્રઢ નિશ્ચયથી ભગવાનની સેવા કરો. એના વિશે પણ આપણે સમજીશું. હરે કૃષ્ણ. લીલા મોહિની માતાજી કે કેવું છે આપનો ઇન્ટરેસ્ટ છે? પૂરી માતાજી ઇન્ટરેસ્ટ છે? ના ના માતાજી, આ પેલા જ માટે કર્યો તો, પેલા જ બોલું છું ને. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ ચંદ્રિકા માતાજી. હરે કૃષ્ણ. બોલો માતાજી. હરે કૃષ્ણ માતાજી. આ બીજા અધ્યાયમાં 54 થી 72 શ્લોકો આપણે સ્થિત પ્રજ્ઞાના લક્ષણો આવે છે. સ્થિત પ્રજ્ઞ માણસ કેવી રીતે બોલે છે, કેવી રીતે જો બહુ સરસ, બહુ સરસ. જો જૂના પાર્ટિસિપેન્ટ જો જે નોટ બનાવી છે ને એ લોકોને જ ખબર છે આ બધી. તો નવા પાર્ટિસિપેન્ટ જે છે એને ખાસ કહું છું, ખાસ કરીને ખાસ કે તમે લોકો છે એ નોટ બનાવવાની ચાલુ રાખજો, બરાબર છે, તો જ તમને મજા આવશે. હવે આપણે જોશું કે અધ્યાય 1 અને 2 આપણે જોઈ લીધું, બરાબર છે, કે સંજયે કીધું કે અર્જુને હથિયાર નીચે મૂકી દીધા છે, બરાબર. તો ધૃતરાષ્ટ્ર ખુશ થઈ જાય, હા લો હવે તો યુદ્ધ નહીં થાય એટલે આપણું રાજ્ય તો આપણને મળી જવાનું છે, બરાબર છે. એ ખુશ થઈ જાય છે. તો એની ખુશીને પાછા સંજયજી પાછા આ ધ્યેયમાં પાછા હતી એમને પાછી કરી નાખશે, બરાબર, કે ના ભગવાન તો જ્ઞાન આપવાનું ચાલુ કરી દીધું છે અને અર્જુન પાછો યુદ્ધ કરવાના છે, બરાબર. એટલે આપણે અધ્યાય 1 અને 2 વચ્ચે જોડાણ લેશું આપણે, બરાબર. દરેક જો ભગવાને અધ્યાય વાઇઝ ગીતા નથી કીધું, ભગવાને એમ નથી કીધું ચલો બોલું છું, ચલો હું બીજો અધ્યાય બોલું છું, એવું નથી. ભગવાન તો ફ્લુઅન્ટલી એકદમ કન્ટિન્યુઅસ ભગવાન તો જેને કહેવાય ને જ્ઞાન આપી રહ્યા છે. હવે જ્ઞાન જે આપી રહ્યા છે એની બાબતે હું તમને એક વસ્તુ કહું કે જયારે આપણે ભાગવત કથા થતી હોય છે, સતરાની કથા હોય, બધી ઘણી બધી કથાઓ, ઘણા બધા જ્ઞાન આપતા હોય, કથામાં આપણે જતા હોય છે, બરાબર. તો એ કથામાં અને આમાં શું ફેર છે, બરાબર, કે દાખલા તરીકે આપણે કોઈ કથા કોઈ વ્યાસપીઠમાં બેઠા હોય અને આપણે સાંભળતા હોય, બરાબર, તો શું થાય કે સાંભળીને એક કાનથી સાંભળી બીજા કાને ઘણી વખત નીકળી જાય કે 1-2 દિવસ યાદ રહે આપણને, બરાબર. તો આપણે આ છે ને એક અભ્યાસ કરવું છે, બરાબર, કે જેથી કરીને આપણે કથા નથી કરવાની ચલો મજા મજા મજા, બરાબર. તો મજા મજા તો આપણે ભૌતિક દુનિયામાં કરી જ રહ્યા છીએ, બરાબર. તો આપણે અહીંયા મજા નથી કરવાની, આપણે અહીંયા કારણ કે આ બહુ જ ગંભીર વસ્તુ છે કે આપણને જે આ મનુષ્ય જીવનનો જે ઉદ્દેશ છે, બરાબર, એ ઉદ્દેશ શા માટે એ જ આપણે જેને કહેવાય કે આપણને ખબર નથી અને એને આપણે સમજવાનું છે. તો પછી એ વસ્તુ તો અઘરી જ હોઈ શકે. તમને ખાલી એક નાનકડી સ્ટોરી કહું કે 3 મિત્રો હતા, સવારમાં મોર્નિંગ વોકમાં જતા હતા. તો એમાં એક મિત્રને એક વીંટી મળી. તો એ વીંટી લઈ અને પછી સાફ કરીને જોવે છે, મસ્ત ચમકતી હતી વીંટી. એટલે કે હા વીંટી લાગે તો સારી કે પણ કે ખબર નહીં કેવી છે એમ. તો એનો બીજો જે મિત્ર હતો ને એ સોની હતો. તો એને એમ કે છે કે આ વીંટી તો સોનાની છે, આના તો એ વખતના જમાનામાં વાત જૂની છે એટલે કે ઓછામાં ઓછા 5,000 રૂપિયા તો આવશે એમ કે. તો કે હા બહુ સારું. પછી તો ત્રીજો મિત્ર જે હતો એ ડાયમંડ નો વેપારી હતો. તો એને વીંટી જોઈ, હાથમાં લીધી અને આમ હીરો ઘડીશો ને કે લે આ તો રિયલ ડાયમંડ છે, આ તો બહુ સરસ, આ તો ખૂબ કિંમતી વસ્તુ કહેવાય એમ. એટલે એને એની કિંમત આમ 50,000 થી લાખ સુધી આવી. એક નાનકડી વીંટીની કિંમત એને એટલી આવી, બરાબર. તો હવે જયારે આપણું પણ આવું જ છે, આપણને જયારે આ જીવન મળ્યું છે ત્યારે આપણને એમ છે કે આ જીવન એકદમ ક્ષુલ્લક છે એમ, આપણને એની વેલ્યુ ખબર પડતી નથી. પછી ધીમે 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 જયારે આપણને કોઈ આવી રીતે જેવી રીતે કોઈ લિંક મળી જાય છે, કોઈ જ્ઞાન આપે છે, ત્યારે આપણને ખબર પડે છે ના જીવન તો કઈક શ્રેષ્ઠ છે, કઈક સમજવા જેવું છે, જીવનની અંદર કઈક ઉતારવા જેવું છે. પછી જયારે તમને આવી રીતે કોઈ જ્ઞાન આપે, તમે જયારે રીડિંગ કરવા માંડો, વાંચવા માંડો, વધારે અભ્યાસ કરવા માંડો, ત્યારે તમને ખ્યાલ આવે કે જીવનનો ઉદ્દેશ શું છે. આપણું જીવન અમૂલ્ય છે, બરાબર. તો એના માટે આપણે જેને કહેવાય કે થોડી ગંભીરતાપૂર્વક કામ લેવું જોઈશે. હવે આપણે આની અંદર
પહેલો જ શ્લોક આવશે બરાબર, જયારે અર્જુન યુદ્ધ કરવા ના પાડે છે ત્યારે ભગવાન એમ કે છે કે અર્જુનને બીજા અધ્યાયને બીજા શ્લોકમાં કહે છે કે તારામાં આવી મલિનતા ક્યાંથી આવી, બરાબર, તું તો ક્ષત્રિય છે. ભગવાન થોડું ઠપકો આપીને કહે છે તારામાં મલિનતા ક્યાંથી આવી, એમ તું તો ક્ષત્રિય છે, તારે યુદ્ધ કરવું જોઈએ, એવું ભગવાન એને કહે છે. તો પછી અર્જુનજી છે એ 2.7 ની અંદર પછી ભગવાનના શરણે જાય છે, બરાબર. તો આપણે પહેલા અધ્યાય 2 ની ઝાંખી લેશું, બરાબર, કે અર્જુનની અનિર્ણિતતા છે એ 2.1 થી 2.10 માં આવશે. જેનો જવાબ છે શરીર અને આત્માનું વિશ્લેષણ છે 2.11 થી 2.30 માં આવશે. પછી નિયત ફરજો બજાવી એ 2.71 થી 2.37 માં આવશે. નિષ્કામ કર્મયોગ વિશે આપણે શીખીશું, બરાબર, અને પછી સ્થિત પ્રજ્ઞાના લક્ષણો આપણે જોઈશું, બરાબર. તો અર્જુનજી જયારે યુદ્ધ કરવાની ના પાડે છે અને ભગવાન સમજાવે છે કે તારે યુદ્ધ કરવું જોઈએ, તો ભગવાન માટે કોઈએ અગાઉ કોઈએ બલિદાન આપ્યા હોય, બરાબર, એવા કોઈ એક્ઝામ્પલ તમને કોઈને યાદ હોય તો બોલી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અર્જુનજી, હરે કૃષ્ણ. બોલો બોલો માતાજી. ધ્રુવ મહારાજ, પ્રહલાદ મહારાજ, બલિ મહારાજ, બરાબર. વિભીષણ, બ્રાહ્મણ પત્નીઓ. હા, જો ધ્રુવ મહારાજ છે, પ્રહલાદ મહારાજ, બરાબર, ધ્રુવ મહારાજ નહીં પણ પ્રહલાદ મહારાજ, બરાબર. પ્રહલાદ મહારાજે એમના જે પિતા છે, આપણને બધાને ખબર છે હિરણ્યકશિપુ, કે એમના સગા પિતાનો એમને ત્યાગ કર્યો હતો. એમને એના પિતા કે હું ભગવાન છું, તો કે ના, ભગવાન કોણ છે? નારાયણ છે, બરાબર છે. સેમ એવી રીતે આપણને ખબર છે વિભીષણ એના પોતાના સગા ભાઈને છોડીને ભગવાનના શરણે જાય છે, એમના ભાઈનો ત્યાગ કરે છે. પછી બલિ મહારાજ, તો બલિ મહારાજને જયારે વામન અવતાર લઈને ભગવાન આવે છે અને બલિ મહારાજ પાસે જયારે 3 ડગલા જમીન માંગે છે ત્યારે શુક્રાચાર્ય કહે છે કે જો આ ભગવાન છે, બરાબર, તારે એનાથી પીછેહટ કરવી જોઈએ. ત્યારે બલિ મહારાજ શું કે છે? હું કોનો પૌત્ર છું? પ્રહલાદ મહારાજનો પૌત્ર છું, બરાબર. અને જો ભગવાન મારી પાસે લેવા આવ્યા હોય, બરાબર, તો એ મારે ભગવાનને આપવાનું. મારો તો મારું અહોભાગ્ય કહેવાય કે ભગવાન મારી પાસે આવેલા છે, એવું કે છે. અને એ પોતાના ગુરુનું માનતા નથી, એટલે એક જાતનો ગુરુનો જે માનવાનું છે એનો વિરોધ કરે છે, બરાબર. પછી સેમ આવી રીતે બહુલાશ્ચ અને બહુલાશ્ચ અને હરિશ્વાસ છે, બરાબર, કે જે દક્ષ મહારાજના દક્ષ પ્રજાપતિના પુત્ર હતા. એમને દક્ષ પ્રજાપતિ ઉત્પન્ન શા માટે કર્યા હતા? પ્રજા માટે, બરાબર. એમને આખી જેને કહેવાય સંસારની રચના કરવાની હતી, તો એટલા માટે એમને એમ કીધું કે તમે લગ્ન કરો અને સંસારિક જીવન અપનાવો. તો એ 2 જણાએ ના પાડે છે, એને પિતાને અને એ 2. એવી રીતે સેમ ચતુષ્કુમારો, બરાબર. પછી આપણે ભાગવતની અંદર આવશે કે બ્રાહ્મણ પત્નીઓએ પણ પોતાના પતિઓનો અનાદર કર્યો હતો ભગવાનને આપવા માટે, બરાબર. આવા છે, આવું તો ઘણા છે. આપણા શીલા પ્રભુપાદ એ પોતે પણ ઘરનો ત્યાગ એમને કરી લીધો હતો. ભગવાન ચૈતન્ય મહાપ્રભુ, ઇવન લક્ષ્મણ ભરતને, બરાબર, કે વનવાસ રામને આપેલો હતો, લક્ષ્મણ ભરતને નહોતો આપેલો, છતાં એ લોકો શું કરે છે? ઘરનો ત્યાગ કરે છે. તો આવી રીતે ભગવાન માટે ત્યાગ કરવું, ભગવાન માટે કોઈ કર્મ કરવું, એ કોઈ વસ્તુ ખોટી નથી. હવે પછી અર્જુનજી શું કરે છે? હથિયાર હેઠા મૂકી દે છે, બરાબર. તો કોઈ વ્યક્તિ જયારે કોઈ કામ નથી કરવું એમ કરે અને પછી બેસી જાય, એવું નથી. હથિયાર હેઠા મૂકે છે, પછી અર્જુનજી ભગવાનના શરણે જાય છે, ભગવાનને કહે છે, બરાબર. શું કે છે? આ શ્લોક આપણને બધાને મોઢે હશે, બોલી શકો છો બધા. કાર્પણ્ય દોષો પહત સ્વભાવ શરણાગતિ. જો હા, શરણાગતિનો શ્લોક છે. જો શું કે છે? હું સંકુચિત દુર્બળતા. એ દુર્બળતા કઈ હતી કે ભાઈ મારા બધા સગાવાલા છે એ જોઈને દુર્બળ થઈ જાય છે, સંકુચિત મનના કારણે. એમ કહે છે કે એ મનથી દુર્બળ થઈ જાય છે અને પોતાનું કર્તવ્ય કે હું ભૂલી ગયો છું, મનની બધી અસ્વસ્થતા ખોઈ બેઠો છું. કેવું થયું છે? મનની અસ્વસ્થતામાં એમને બધું શરીર ધ્રુજે છે, ગાંડી ઉખડી જાય છે હાથમાંથી, બરાબર, અસ્વસ્થ થઈ જાય છે. આવી સ્થિતિમાં હું પૂછી રહ્યો છું કે મારા માટે કલ્યાણકારી હોય તે મને કહો. જો અર્જુનજી શ્રેય માગી રહ્યા છે, કલ્યાણકારી, જે શ્રેય શ્લોકની અંદર આવે છે, શ્રેય શબ્દ આવે છે. જયારે આપણે કોઈની પાસે માગીએ, ભગવાન પાસે, તમે જયારે આપણે મંદિરે જઈએ છીએ, જો આપણે બધા જેને કહેવાય કે ભૌતિક દુનિયાના બધા વ્યક્તિ છે, બરાબર, આપણી કોઈ ને કોઈ અપેક્ષાઓ તો હોય જ. આપણે ભગવાનની પાસે જઈએ અને ભગવાન તો આપણને આગળ કહે છે, કે આગળ કહેશે આપણને કે દુખાર્થી મારા શરણે આવશે,
અર્થાર્થી આવશે, જિજ્ઞાસુ, બધા ભગવાનના શરણે જો દુઃખ પડે ને ભગવાનના શરણે જવું એ બી મહત્વનું છે. તો તમે જ્યારે ભગવાનના શરણે જાઓ છો, માંગો, કઈ વાંધો નહીં, કારણ કે આપણી જે જન્મ ત્યારથી આપણી આદત પડી છે માંગવાની ભગવાન પાસે, એ તો હજી છૂટશે નહીં, વાર લાગશે. તો શું માંગવાનું? શ્રેય માંગવાનું. એક બે શબ્દ આવે છે, શ્રેય અને પ્રેય. શ્રેય છે એ લોંગ ટર્મ બેનિફિટ છે, પ્રેય છે શોર્ટ ટર્મ બેનિફિટ છે. તો શ્રેય એટલે ભગવાન પાસે કલ્યાણકારી માંગવાનું, ભગવાન મારા માટે જે સારું હોય એ આપો મને. એવું નહીં ભગવાન મારે આ જોઈ જ છે, જોઈ જ છે, જોઈ જ છે. દાખલા તરીકે કોઈ વ્યક્તિ હોય, લગ્ન ન થતા હોય અને પછી ભગવાન પાસે જાય અને ભગવાનને કે ભગવાન મારા લગ્ન કરાવી દો, ભગવાન મારા લગ્ન કરાવી દો, બરાબર. ભગવાનને ખબર છે કે આ લગ્ન એના માટે અનુકૂળ નથી, બરાબર. છતાં પછી તમે બહુ માગ કરો તો ભગવાન તમને આપે, બરાબર. પછી તમે એમ કહો આના કરતા તો નહોતા લગ્ન કરાવી, સારું હતું. આવા ઘણા એક્ઝામ્પલ હશે, બરાબર. તો ભગવાનની પાસે જયારે આપણે શ્રેય માંગીએ છીએ ત્યારે ભગવાન જો આપણે માટે કલ્યાણકારી હશે તો આપણને ચોક્કસ આપશે. જો ભગવાન આપણે યોગક્ષેમ મહામ્યમ આગળ શ્લોક આવશે, ભગવાન આપણી ઈચ્છાની પૂર્તિ કરે છે. ભગવાન પરમાત્મા રૂપે આપણા શરીરમાં વિરાજમાન છે, આપણે હમણાં જોઈશું. આપણે તો ભગવાનને તો ખબર જ છે કે આપણે શું જોઈએ છે, આપણે કઈ માંગવાની જરૂર રહેતી નથી. છતાં પણ જો આપણે માંગીએ છીએ તો શું માંગવાનું? શ્રેય. બીજું, અર્જુનજી શું કહે છે? હું આપનો હવે શિષ્ય છું, આપને શરણાગત છું અને મને ઉપદેશ આપો. જો ભગવાન કઈ એમને બોલવાનું ચાલુ નથી કરતા તો ભગવાન પણ આપણને એમને ક્યારે રસ્તો નહીં બતાવે. તમને જયારે તકલીફ પડે ત્યારે તમારે આપણે આ શ્લોક છે ને, જેને કહેવાય કે કંઠસ્થ કરીને રાત્રે તમે કન્ટિન્યુઅસ જો મનન એનું કરેલું કન્ટિન્યુઅસ કરશો તો 100% સવારે તમને એનો ઉપાય મળી જશે. આ શ્લોક એના માટેનો છે, શરણાગતિ શ્લોક છે. અને એકદમ જેને કહેવાય ને કે જે આપણા ભગવદ ગીતામાં 700 શ્લોક છે, તો એક પ્રભુપાદનું એક લેક્ચરમાં સાંભળેલું હતું કે પ્રભુપાદના સાથે રહેતા હતા એક એમના શિષ્ય, નામ તો ભૂલી ગઈ છું. તો એ પ્રભુપાદ જયારે એમને કહે છે કે આપણે 700 શ્લોક આપણે કંઠસ્થ કરવા જોઈએ, તો કે મને તેવો ટાઈમ નથી, બરાબર. તો પછી પ્રભુપાદ એમને 108 શ્લોકનું કહે છે. તો કે ના, એ પણ મારથી ન થઈ શકે, મારી પાસે તેવો ભગવાનની સેવા કરવા ઊંચો જ નથી આવતો, ભગવાનની સેવા કરવાની, ભોગ લગાવવાનો, મંદિર સાફ કરવાનો મારી પાસે ટાઈમ જ નથી. તો ભગવાન પ્રભુપાદ કહે છે કે આ એક શ્લોક તો કરી શકીશ. તો કે ના, એક શ્લોક એ મારથી નહીં થાય. ત્યારે પછી પ્રભુપાદ એક શબ્દ કહે છે, શરણાગત, બરાબર. ફક્ત ને ફક્ત ભગવાનની શરણાગતિ તું લઈશ ને તો પણ તારો ઉદ્ધાર થઈ જશે. તો જ્યારે આપણે ભગવાનની શિષ્ય ભગવાનના બનીએ, જો આ શ્લોકમાં એક વસ્તુ ભગવાન આપણને એ પણ સમજાવે છે આપણને ભગવદ ગીતામાંથી, જ્યારે આપણે કંઈ બી જ્ઞાન લેવું હોય, કંઈ બી જ્ઞાન લેવું શિષ્ય બનવું. શિષ્ય ક્યારે બને? ગુરુ વગર તો શિષ્ય બનાય નહીં. તો એનો અર્થ એમ તો આપણે ગુરુને પ્રાપ્ત કરવા પડે. હવે તમને એમ નવા પ્રેક્ટિસ થશે, ગુરુ ક્યાં લેવા જેવા આ જમાનામાં એવા ગુરુ ક્યાં મળે, બરાબર. તો તમને નિશ્ચિત, એકદમ નિશ્ચિંત થઈ જાઓ. તમને ભગવદ ગીતામાં તમે 18 અધ્યાયનો કોર્સ કરશો તમે, તો તમને ડાઉટ, એકદમ તમને કોઈ ડાઉટ નહીં કે ગુરુ કેવા હોવા જોઈએ, ગુરુ શા માટે કરવા જોઈએ. આપણને તો આપણને બધાને શ્લોક ખબર છે, ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, બરાબર, બધાને ખબર છે. તો ગુરુ વગર તો જ્ઞાન મળે જ નહીં. એ વસ્તુ મનમાં ગાંઠ વાળી લો કે તમારે આજ નહીં તો કાલ કોઈને ગુરુ પદે તમે સ્થાપિત કરશો તો જ તમને સાચો માર્ગ મળશે અને તો જ તમને સાચો ઉપદેશ મળશે. અને ભગવાનના શરણે જવાનું તમને મનથી નક્કી તમે કરો ત્યારે તમને ઓટોમેટિક ઈચ્છા કરો, ભગવાન કહેશે તમને આગળ કહેશે ભગવાન, ફક્ત ઈચ્છા કરો, બરાબર. તો શરણાગતિ કોને કહેવાય એ પણ આપણે આગળ શીખીશું. શરણાગતિ કોને કહેવાય? આપણે એમ કીધું ભગવાન હું તમારા શરણે છું, શરણાગતિ થઈ ગઈ? ના, એવું નથી. શરણાગતિ એટલે બહુ મોટી વસ્તુ છે, બરાબર. તમને શરણાગતિ થાય એટલે કેવું? ફક્ત અને ફક્ત ભગવાન, તમે જ મારો સારો છે, બરાબર. પછી એવું નહીં કે દાખલા તરીકે તમારી કોઈ એક અમારા હમણાં એક તલાટી હતા, તો એમણે બાધા રાખી અને બાધા પૂરી ન થઈ તો આખું મંદિર હળગાય નહીં, બરાબર. તો એવું નહીં, બરાબર છે. કે દાખલા તરીકે તમને કોઈ વ્યક્તિમાં શ્રદ્ધા, કોઈ ભગવાનમાં શ્રદ્ધા છે તો શ્રદ્ધા પૂરી રાખો. પછી એવું નહીં કે આ ભગવાન બાધા પૂરી ન કરી તો આ ભગવાન પાસે, આની બાધા પૂરી ન કરી તો આ પાસે, બરાબર. આવું બધું નહીં. તમે હંમેશા તમે 4 રસ્તા પર ક્યારેક ઉભા છો, બરાબર, તમને ક્યાંક જવું છે તો તમે 2 ફૂટ આમ આગળ જશો, 2 ફૂટ આમ જશો, 2 ફૂટ આમ જશો, તો તમને રસ્તો મળી જશે? તમારે કોઈ એક રસ્તો નક્કી કરવો પડશે. ક્યાંક જવું છે તો એક રસ્તો નક્કી કરશો અને તમે તો જ તમે એ રસ્તે આગળ જશો તો તમને પછી ખબર પડે કે હા રસ્તો બરાબર છે અને તમે તો જ તમે જઈ શકશો. બાકી 4-5 રસ્તે તમે જશો તો તમે ક્યારેય રસ્તો મળી શકશે નહીં, બરાબર. એટલે શરણાગતિનું ખૂબ મહત્વ છે.
હવે આપણે કૃષ્ણ ભગવાનને આપણે જો મેં તમને કીધું ને આપણે આગળ બધું સમજવા મળશે કે આપણને ભગવાનના શરણે કેવી રીતે જઈ શકીએ, બરાબર છે. તો એનું આપણો આ શ્લોક છે. મેં હમણાં જ કીધું કે આપણે શરણાગતિ સંપૂર્ણ ક્યારે કહેવાય, બરાબર. તો આપણે પહેલા અમે જયારે નાના હતા ત્યારે આવું અમારે એક જયારે કેલેન્ડર આવતા હતા ને એમાં આવું પોસ્ટર આવતું હતું. તમે કદાચ જૂના લોકો હશે ને જોયેલું હશે કે ગજેન્દ્રના પગમાં મગરના પગમાં મોઢું છે અને ભગવાન આવે છે ઉપર, બરાબર. તો આ જે સ્ટોરી છે ભાગવતમની સ્ટોરી છે, આ બંને સ્ટોરી જે છે ભાગવતમની છે, એમાં જયારે ગજેન્દ્ર છે એ પોતે ભગવાનના શરણે જાય છે. જે આ મગર સાથેનું યુદ્ધ છે એ ખૂબ લાંબુ ચાલે છે. એ પહેલા તો ગજેન્દ્ર છે એ પોતાના જેને કહેવાય ને કે અંગત સગાવાલા હોય એ બધાને સહાયતા માટે બોલાવે છે. પછી એ પોતે તો ગજેન્દ્ર પોતે વનનો રાજા હતા પણ ક્યાંય મેળ પડતો નથી. પછી છેલ્લે જે તળાવની અંદર કમળ છે લઈને ભગવાનને કહે છે, હે ભગવાન હવે હું તમારા શરણે છું, હવે કોઈ ઉપાય નથી. જો આવું છે ને લાસ્ટ મોમેન્ટ હોય ને જન્મ મરણ ની જેને કહેવાય ને કે આપણે મરણની આમ નજીક હોય ને ત્યારે આપણને એમ થાય કે ના હવે તો કોઈ એક જ વ્યક્તિ જોશે, હવે તો કોઈ બીજા પાસે જઈશું નહીં મેળ પડે, બરાબર. તો ત્યારે તમે ભગવાનને જયારે યાદ કરો છો તો ભગવાન આવે જ છે. અને આ ભગવાન આમાં આ સ્ટોરી છે ભગવતની અંદર કે ભગવાન છે એ લક્ષ્મીજી જોડે બેઠા હતા અને લક્ષ્મીજી એમ કે છે, બરાબર, કે તમે ક્યાં જાઓ છો, તો બરાબર તો ભગવાન ખાલી ગ અને જ બોલે છે ને ત્યાં સુધી તો ભગવાન જઈને પાછા આવતા રહે છે. 1 સેકન્ડમાં ભગવાન એકદમ તત્કાલ આવે છે. આ બ્રહ્મોહન વિમોહન લીલા છે બ્રહ્માજીની, એ પણ બહુ લાંબી સ્ટોરી છે કે એમાં બ્રહ્માજીને વિમોહન બ્રહ્માજીને એમ થાય છે કે ના ભગવાન હોઈ શકે, તો એ બી કસોટી કરે છે અને પછી ખબર પડે છે કે ના તો ભગવાન છે અને પછી શરણે જાય છે ભગવાન. તો બ્રહ્માજી જેવા બ્રહ્માજી પણ શરણે જાય છે. પ્રહલાદ મહારાજને પણ સ્ટોરી ખબર છે અને સૌથી સરસમાં સરસ જો સ્ટોરી હોય તો હનુમાનજી મહારાજની, બરાબર. એમના જેવો કોઈ શરણાગત શ્રેષ્ઠ શરણાગતિનું એક્ઝામ્પલ હોય તો હનુમાનજી મહારાજ. તો હવે આપણે આ શ્લોકની અંદર આગળ આપણે જોઈશું, બરાબર છે, કે હવે છે ને આપણો બધું આપણે મેં તમને કીધું ને કે અર્જુનજીને કૃષ્ણ ભગવાન છે, બરાબર છે, હવે જ્ઞાન આપશે, બરાબર. જે જ્ઞાન આપતા પહેલા ભગવાન છે ને સ્મિત કરે છે. 10મા શ્લોક જ્ઞાન આપવાનું ચાલુ કરશે 11મા શ્લોકમાં, બરાબર. તો હવે સંજય એમ કે છે, હવે આ શ્લોક છે સંજયજી બોલે છે, આની અંદર લખેલું નથી પણ સંજયજી બોલે છે આ શ્લોક. તો એની અંદર સંજયજી એમ કે છે કે જયારે અર્જુને હથિયાર નીચે મૂકી દીધા તો પછી ભગવાને સસ્મિત પૂર્વક આ વચનો કહ્યા, એવું સંજયજી છે એ કે છે. અને પછી સંજયજી છે એ ભગવાન છે પછી 11મા શ્લોકમાં બોલે છે, બરાબર. ભગવાન અહીંયાથી ઉપદેશ આપવાનું ચાલુ કરે છે. હજી ઉપદેશ તો નથી આપતા ભગવાન, હજી ભગવાન ઉપદેશ નથી આપતા, હજી એને ઉપદેશ આપવાનું જેને કહેવાય ને ભગવાન પ્લેટફોર્મ ઉભું કરી રહ્યા છે, બરાબર. ભગવાન આ શ્લોક બી આપણને બધાને મોઢે હશે, જે આવડતું બધા બોલી શકે છે. શ્રી ભગવાન ઉવાચ અશોચ્યાનન્વશોચસ્તં નાનુશોચન્તિ પંડિતાઃ. જો ભગવાન ઉવાચ, જ્યાં જ્યાં ભગવાન બોલે છે ત્યાં વેદ વ્યાસજીએ ભગવાન લખ્યું છે. આ પહેલી વખત ભગવાન ઉવાચ આવ્યું એટલે હું તમને સમજાવું છું કે જે જગ્યાએ ભગવાન બોલે છે ત્યાં શ્રી ભગવાન ઉવાચ સંજયજી બોલે છે, અલા વ્યાસજી લખે છે, બરાબર છે. તો વ્યાસ મહારાજ લખે છે અને વ્યાસ મહારાજ તો બોલતા હતા ને, આપણને બધાને ખબર છે ને કે ભગવદ ગીતા કોણે લખી છે? હરે કૃષ્ણ. લખનાર કોણ છે? ગણેશજી. ભગવદ ગીતા જયારે લખવાની હતી આપણને ખબર છે મહાભારતના યુદ્ધ વખતે જયારે લખવાનું હતું એ વખતે વ્યાસજી વ્યક્તિ શોધતા હતા, બરાબર. અને ગણેશ મહારાજ એમને મળી જાય છે અને ગણેશજી લખે છે અને વ્યાસ મહારાજ બોલે છે. વ્યાસ આપણા ભગવાનના 27 અવતાર જ છે. તો એ જયારે બોલે છે અને ગણપતિ જયારે લખે છે તો ગણપતિજી એમ નથી કહેતા કે તમે કેમ ભગવાન વાંચો એમ ભગવાન લખો છો, ભગવાન તો મારા પિતા છે, એવું તો નથી કહેતા ને. ગણપતિ મહારાજને ખબર છે કે ભગવાન કોણ છે. ભગવાન આપણે આગળ જોઈશું ભગવાન કોને કહેવાય. જો બધા ભગવાન છે, હનુમાનજી મહારાજ બી ભગવાન છે, ઇન્દ્ર મહારાજ બી ભગવાન છે, બધા છે, પણ શ્રેષ્ઠ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન કોણ છે, બરાબર, એ આપણે આજે જોઈશું, બરાબર. તો ભગવાન શું કે છે કે તું મોટી મોટી વાતો કરે છે વિદ્વાન જેવી, બરાબર, પણ જેનો શોખ ન કરવાનો એનો તું શોખ કરી રહ્યો છે. ને જે વ્યક્તિ વિદ્વાન કેવો હોય એમ આની ઉપરથી આપણે સમજવા મળે. ભગવાન અર્જુનને શું કે છે? તું વિદ્વાન જેવી વાતો કરે છે પણ વિદ્વાન નથી એમ કહેવા માંગે છે.
તો આ આપણા માટે પણ છે, બરાબર. ભગવાન આપણને ખબર છે ભગવદ ગીતા અર્જુનજી માટે નથી કહેતા, આપણા માટે જ કહે છે. તો ભગવાન અહીંયા આપણને કહે છે, બરાબર, કે જીવિત કે મૃત માટે કોઈ શોક કરતો વિદ્વાન જે હોય એ શોક ન કરે. શા માટે એ આપણે આગલા સમયમાં જોઈશું, બરાબર. હવે અહીંયા આપણે ભગવાન, તમને કીધું કે ભગવાન છે એ શ્રેષ્ઠ શિક્ષક છે. ત્યારે શિષ્ય બની ગયા, અર્જુનજી શિષ્ય બની ગયા, તો હવે ભગવાન ગુરુ બની ગયા, બરાબર છે. તો હવે ભગવાન ગુરુ બની જાય છે અને અર્જુનજી જયારે યુદ્ધ કરવાની ના પાડે છે તો ભગવાન એમ નથી કહેતા કે ભાઈ તને ખબર નહોતી, આટલું બધું યુદ્ધની તૈયારી ક્યારની થઈ ગઈ છે અને હવે તું યુદ્ધ કરવાની ના પાડે છે, બધી સેનાઓ બધી યુદ્ધમાં રણ મેદાનમાં આવી ગઈ છે, બધા લડવા તૈયાર થઈ ગયા છે અને હવે તું યુદ્ધ કરવાની ના પાડે છે. ભગવાન આવું નથી કહેતા, બરાબર. ભગવાન શાંતિથી, જે પહેલા અધ્યાયની અંદર જયારે અર્જુનજી એમના બધી દલીલો રજૂ કરે છે ત્યારે ભગવાન શાંતિથી સાંભળે છે, કઈ જ બોલતા નથી. જયારે અર્જુન શરણે આવે છે ત્યારે જ્ઞાન આપે છે, સ્મિત કરે છે. જો સંજયજી કીધું સ્મિત કરે છે, કઈ જવાબ દેતા નથી અને જે પ્રશ્ન પૂછે એનો જવાબ આપે છે અને વચ્ચે વચ્ચે પ્રોત્સાહિત પણ કરે છે. હે મહાબાવો, હે પરંતપ, હે કૌંતેય, આવું કેટલા સરસ સરસ શબ્દથી એને ઉત્સાહિત કરે છે, બરાબર. અને ક્યારેય ભગવાન એમ નથી કહેતા કે હું કહું એમ કર, બરાબર. ભગવાન જેને આખો અધ્યાય કહી દે છે, આપણને ખબર છે ભગવાન આખો અધ્યાય કહી દે પછી પણ અર્જુન એમ કહે છે કે હવે તારે જે કરવું એ કર, એમ નથી કહેતા કે હું કહું એમ કર. એટલે ભગવાન શ્રેષ્ઠ શિક્ષક કેવા થવા જોઈએ, બરાબર. જો આ ભગવાન છે, બરાબર. હવે આપણે આ જ અધ્યાયમાં શીખીશું કે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. ભગવાનને ભગવત સાક્ષાત્કારના જે 3 સ્ટેજ છે, બરાબર, એ 3 છે બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. એ આપણે અહીંયા સમજીશું. બ્રહ્મ કોને કહેવાય? તો શાસ્ત્ર, જો આપણે અહીંયા હું જે કંઈ કહીશ ને, જેવા નવા પાર્ટિસિપેન્ટને થોડું નવું લાગે તો કઈ ખબર ન પડે છેલ્લે પ્રશ્ન પૂછી શકો છો કે આ જે અહીંયા સમજાવવામાં આવ્યું છે ને, કોઈ જ કરતા કઈ જ વસ્તુ શાસ્ત્રની બહારનું નથી, બધું શાસ્ત્રનું જ છે. તો જે બ્રહ્મ કોને કહેવાય, બરાબર. ઘણા લોકો કહેતા હોય છે કે બાબા છે બ્રહ્મમાં વિલીન થઈ ગયા, બરાબર. તો ખરેખર બ્રહ્મ કોને કહેવાય? તો બ્રહ્મ શું છે? તો બ્રહ્મ છે એ ભગવાનના શરીરમાં નીકળતું તેજ છે. ભગવાન એવા, તમે કુંતી માતાની પ્રાર્થના સાંભળશો ત્યારે તમને એવું તેમાં તમને સાંભળવા મળશે, સમજવા મળશે કે શું કે છે. ભગવાનને એમ કે છે, ભગવાન આ જે તમારું તેજનું આવરણ છે ને, તમે દૂર કરો ને તો અમે તમારા દર્શન કરી શકીએ. તો જે ભગવાન એટલા બધા તેજસ્વી છે, આપણને ખબર નથી ભગવાન કેવા છે, બરાબર. તો ભગવાન એટલો તેજસ્વી છે કે એમનું જે તેજ છે ને, એ તેજ જ એને બ્રહ્મ કહેવામાં આવે છે. અને જે ઘણા લોકો છે એ બ્રહ્મની ઉપાસના પણ કરતા હોય છે અને જે બ્રહ્મની ઉપાસના કરે છે બ્રહ્મ પાસે પહોંચે છે. પછી બીજો તબક્કો જે આવે છે એને પરમાત્મા કહેવામાં આવે છે, જે ચતુર્ભુજ સ્વરૂપ છે, જે આપણા હૃદયમાં શિરોદક્ષા વિષ્ણુ તરીકે, જો આપણે સમજશું પછી આગળ કે ભગવાનના જે 3 પહેલા પુરુષ અવતાર છે એમાં જે ત્રીજો અવતાર છે શિરોદક્ષા વિષ્ણુ તરીકે, જે ભગવાન આપણા શરીરમાં વાસ કરે છે. દરેક વ્યક્તિ કણે કણમાં એકદમ, જેને કહેવાય ને કે સૂક્ષ્મ કીડી કરતા જે સૂક્ષ્મ અંશ, જેને કહેવાય કે અમે મારી લેબોરેટરીમાં હું કહું કે જેમ માઇક્રો ઓર્ગેનિઝમ હોય છે ને, તો એ માઇક્રો ઓર્ગેનિઝમની અંદર પણ પરમાત્મા વાસ કરે છે, બરાબર છે. અને ત્રીજું સ્ટેજ છે ભગવાન. તો ભગવાન છે એ દ્વિભુજ, શ્યામ સુંદર, મુરલી મનોહર રૂપ એમનું છે. એક સ્ટોરી છે કે પ્રભુપાદ જયારે હતા ને ત્યારે એક અંગ્રેજ હતા, એ આપણા જે આધ્યાત્મિક પ્રવૃત્તિ છે આપણી હોય ને એના વિશે એ પીએચડી કરી રહ્યા હતા. તો ત્યારે એ છે ને આપણા પ્રભુપાદને પૂછે છે કે મારે કે જો આધ્યાત્મિક નોલેજ લેવું હોય તો ક્યાં જવું પડે? તો પ્રભુપાદ કહે છે કે તો તમારે કે જવું પડે કે ઇન્ડિયામાં. જો એમને ખબર છે પ્રભુપાદ ભલે આખા વર્લ્ડમાં ફર્યા, બરાબર, વર્લ્ડમાં એમને મંદિરો બનાવ્યા, પણ એમને સૌથી વધારે લગાવ હતો ભારત પ્રત્યે. શા માટે? તો અહીંયા વૃંદાવન છે, અયોધ્યા છે, બરાબર, કે જ્યાં ભગવાને જન્મ લીધો છે, મથુરામાં જ્યાં લીલા કરી છે, એ શ્રેષ્ઠ સ્થળ છે બધા, જ્યાં ભગવાનના ચરણ રજ છે, ત્યાં એટલી શ્રેષ્ઠ ભૂમિ છે. અને એ શ્રેષ્ઠ ભૂમિ આપણે બધા, આપણું બહુ મોટું અભાગ્ય છે કે આપણે બધાએ ભારત ભૂમિમાં જન્મ લીધો છે. ખૂબ નસીબદાર છે. જો ઘણા લોકો અત્યારે દેશ છોડીને પરદેશ જઈ રહ્યા છે, બરાબર, પણ ખરેખર અહીંયા શું છે એ આપણને ખબર નથી. અહીંયા જે કઈ છે એ વસ્તુ બહાર નથી. જો અત્યારે બધા ફોરેનરો બધા ઇન્ડિયા આવી રહ્યા છે, એ બધા આપણું કલ્ચર અપનાવી રહ્યા છે, તો આપણે જ્યાં જન્મ લીધો છે એ ભૂમિ ખરેખર બહુ શ્રેષ્ઠ છે, બરાબર. તો પ્રભુપાદને એ કે છે ત્યારે એ ભાઈ અહીંયા રિસર્ચ કરવા આવે છે ત્યારે બધા દેવોને મળે છે, બધા જોવે છે કે બધા જેટલા ભગવાન છે, કોઈ ભગવાનના હાથમાં કોઈ ને કોઈ શસ્ત્ર છે. પણ જયારે કૃષ્ણ ભગવાનને જોવે છે
તો કે હા આ એક વ્યક્તિ છે ને કે મુરલી વગાડે છે ને શાંતિથી મજાના છે, જેને કહેવાય ને કે એ પોતાના આનંદમાં છે એમ. ત્યારે એ કે છે ના ખરેખર ભગવાન આ છે એમ. આપણે આગળ જોઈશું ભગવાન કોને કહેવાય, બરાબર. તો આને તમે સૂર્યપ્રકાશ સાથે પણ તમે સમજી શકો છો, બ્રહ્મ પરમાત્મા ભગવાનને. કે જે સૂર્યપ્રકાશ છે, તમારે અત્યારે બારીમાં મારે સૂર્યપ્રકાશ આવે છે તો આપણે એને પ્રકાશ કહીશું, સૂર્ય તો નહીં કહીએ ને, બરાબર. સેમ જે સૂર્ય તો છે જ, સૂર્યનો ગોળો તો છે જ, બરાબર. અને આપણને એ પણ ખબર છે કે સૂર્યનારાયણ ભગવાન વિવસ્વાન ભગવાન પોતે પણ છે. તો આ ત્રણ વસ્તુને આપણે બ્રહ્મ પરમાત્મા ભગવાન સાથે સરખાઈ શકાય. મેં તમને કીધું ને ભગવાન વિશે આપણે સમજીશું. ભગવાન કોને કહેવાય? જો અત્યારે બધા બહુ ભગવાન થઈ ગયા છે. હમણાં એક MP માં આવી ગયા ભગવાન ભોલે બાબા, બરાબર. એ પોતાને ભગવાન કહે છે. નવા આવ્યા ને ભગવાન એક પાછા, રોજ નવા ભગવાન આવે છે આપણે ઇન્ડિયાની અંદર. કારણ કે આપણી પબ્લિક છે ને એ એનું વાક, જો વ્યક્તિનો કોઈનો વાક નથી, જો જેની જે બધી પાછળ લોકો જાય તો એ તો લોકો ભરમાવા માટે તૈયાર જ છે. પણ આપણે જોવું જોઈએ કે જયારે ભગવાન કોઈ વ્યક્તિ એમને તમને જયારે કોઈ એમ કે હું ભગવાન છું, ત્યારે આપણે ભગવાન કોને કહેવાય એની વ્યાખ્યા પરાશર મુનિએ આપેલી છે વિષ્ણુ પુરાણની અંદર 6.5.47 કે કોને ભગવાન કહેવાય. અને એ જે વ્યાખ્યા જે પરાશર મુનિ આપે છે આપણને ખબર છે કોણ હતા? વેદવ્યાસના પિતા છે, ખબર? સત્યવતી અને પરાશર મુનિના જે પુત્ર છે એ વ્યાસદેવ ભગવાન છે, બરાબર. આપણે જયારે ટાઈમ મળશે આગળ ત્યારે આપણે મહાભારત વિશે થોડું આગળ આપણે લેશું, બરાબર છે. આખું વંશ પરંપરાગત જે પૂર્વજો છે બધા આપણે લેશું. તો આ શ્લોકની અંદર ભગવાન કહે છે, પરાશર મુનિ કહે છે કે ભગવાન કોને કહેવાય? સંપૂર્ણ સુંદરતા. શ્રી કૃષ્ણ ભગવાનનું નામ શું છે? શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણનો અર્થ શું થાય છે? હરે કૃષ્ણ બોલો બધા એક સાથે. શ્રી કૃષ્ણ એટલે સર્વને આકર્ષણ કરતા. હરે સર્વને આકર્ષક. કૃષ્ણ શબ્દ છે ને, હા, બધા જે શબ્દ છે મોટા ભાગના, જો મહાભારત અંદર જેટલા પાત્રો છે દરેકના શબ્દના અર્થ વગર એક ધૃતરાષ્ટ્રનો અર્થ, દુર્યોધનનો અર્થ, અર્જુનનો અર્થ, ભગવાનનો અર્થ, બધાના એક એક જે પાત્રો છે એના મિનિંગ વગર કઈ છે જ. દરેકના સંસ્કૃત શબ્દ ઉપરથી અર્થ છે. કૃષ્ણ એટલે સર્વ આકર્ષક. કેવા આકર્ષક છે, બરાબર? કે કરોડો કામદેવ જે હોય ને, કરોડો કામદેવ હોય ને, એ કરોડો કામદેવ હોય ને એ પણ એમની સુંદરતા પાસે પાછા પડે. જો કામદેવ છે ને એની પગની રજ સમાન અપ્સરા છે, બરાબર. કે જે અપ્સરા ઉત્પન્ન થાય છે, બરાબર, એ બધી એમની સુંદરતા કેવી હોય છે? કામદેવ ચરણ રજ સમાન હોય છે, બરાબર. તો આવા જે કરોડો કામદેવ જયારે ભેગા થાય તો પણ ભગવાનની તોલે ન આવે એટલી ભગવાનની સુંદરતા છે. એમની સમૃદ્ધિ કેટલી છે આપણને બધાને ખબર છે. જો ભગવાનની સમૃદ્ધિ કહેવાની કઈ જરૂર જ નથી, બરાબર. ભગવાનને સોનાની દ્વારકા હતી. ભગવાનની જે આપણે તમે બધા પેલા એક વિષ્ણુ ભગવાન ચિત્ર જોયેલું હશે કે જ્યાં લક્ષ્મીજી પાદ સેવન કરે છે. હવે લક્ષ્મી પોતે, લક્ષ્મી કોણ છે? બરાબર, સમૃદ્ધિ. લક્ષ્મી પોતે સમૃદ્ધિ છે, બરાબર છે. તો લક્ષ્મીજી આવી કરોડો લક્ષ્મીજી ભગવાનની પાદ સેવન કરે છે, એક નહીં કરોડો લક્ષ્મીજી પાદ સેવન કરે છે. એવી તમને સમૃદ્ધિ છે ભગવાનની. એવી ખ્યાતિ કેવી એમની, એમ એ આપણે જોઈએ છે કે આજ 5000 વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ થઈ ગયા, એના ઘણા બધા વર્ષો પહેલા શ્રી રામ થઈ ગયા. તો પણ હમણાં આપણે રામ ભગવાનનું મંદિર બનાવ્યું ને કેટલું સુંદર મંદિર બનાવ્યું છે આપણે અત્યારે, કે લોકો અત્યારે હજારો લોકો જઈ રહ્યા છે મંદિર દર્શન કરવા. તો જે શ્રી રામ છે એ તો થઈ ગયા ત્રેતા યુગમાં, તો કેટલા વર્ષો થઈ ગયા આપણને એ કાળની સ્ટાઇલ આપણે આગળ ભણીશું આપણે, બરાબર છે. તો આટલા બધા વર્ષો પહેલા ભગવાન થઈ ગયા તો પણ હજી આપણે એમની ખ્યાતિ છે હજી આપણે ભૂલ્યા નથી. આપણા દાખલા તરીકે આપણા કોઈ પૂર્વજોમાં કોઈ વ્યક્તિ થઈ ગયું હોય તો આપણે કેટલા વખત કેટલી પેઢી યાદ રાખીએ? 2 પેઢી, 3 પેઢી, 5 પેઢી, બરાબર. કેટલી પેઢી યાદ રાખીશું? જ્યારે આ તો કેટલા અનંત વર્ષો, બરાબર છે. તો એ બધી વસ્તુ છે, આ સમજવાની વસ્તુ છે કે કોઈ વ્યક્તિ એમ કે ભગવાન હું છું તો એને ભગવાન કોને કહેવાય એનું આપણે સમજવું પડે. ભગવાનની શક્તિ કેટલી, ભગવાનની જે શારીરિક શક્તિ છે, માનસિક શક્તિ તો વાત જવા દો, બરાબર. જે શારીરિક શક્તિ છે, ભગવાન આપણે ટટલી આંગળીમાં ગોવર્ધન પર્વત પૂછકો તો 7 દિવસ ને 7 રાત્રિ આપણે એક પાણીનો ગ્લાસ 1 કલાક ખાલી પકડી રાખવો હોય તોય આપણો હાથ દુખવા માંડે, બરાબર. ભગવાનની કેટલી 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 શક્તિ એમની. જનતા વેદ પૂતના વધ કરી દીધો હતો એમ. અને એ પૂતનાની હાઈટ કેટલી હતી ખબર? 36 યોજન માઇલ. તમે જયારે ભાગવતમ વાંચો, તમે કૃષ્ણ બુક વાંચો તો અંદર આવશે બધું કે એ પૂતના હતા કેવી રાક્ષસી હતી એમ. તો ભગવાને કાળિયાદાગ નમન કંસને મુઠ્ઠીથી મારી નાખ્યો. બધા પેલા જેને કહેવાય પ્રલંબાસુર ને જે બધા રાક્ષસો હતા એ બધા રાક્ષસોને ખાલી મુઠ્ઠીથી ને કાં તો પૂંછડી હલાવીને એવી રીતે ભગવાને મારેલા હતા. ભગવાન કેવડા હતા? 7 વર્ષના. તો ખાલી અત્યારે આપણું બાળક છે ને 3 વર્ષ સુધી તો બોલતું નથી હોતું. આપણું બાળક જોજો તમે 3 વર્ષ સુધી હજી બોલતા નથી આવડતું. એ બાળક આટલું બધું કરે છે, બરાબર. હવે ભગવાનનું જ્ઞાન, આ જ્ઞાન આપણે અત્યારથી લઈ રહ્યા છે, ગીતાનું જ્ઞાન, બરાબર. ભગવાન બોલેલા છે. ઇવન ભગવાને દરેક વેદનું જ્ઞાન બ્રહ્માજીને જે આપ્યું હતું હૃદયમાં જ્ઞાન, આપણને ખબર છે બ્રહ્માજીને જ્ઞાન ભગવાને આપેલું છે.
તો ભગવાનની જ્ઞાન તો વાત જ જવા દો. આપણું જે ભૌતિક જ્ઞાન છે તો આપણને જેને એની કાંઈ તોડે ન આવે. ભગવાનનો ત્યાગ કેવો, જન્મતા વેદ એમને પોતાના માતાનો ત્યાગ કર્યો. કોઈ નાનું બાળક હોય એને જન્મે એટલે માની જરૂર પડે ને, તો એ બાળક છે એ જન્મતા વેદ માનો ત્યાગ કરે છે. જે વ્યક્તિ કાલે છે સિંહાસન પર બેસવાના છે એ એમ ખબર પડે છે કે આવતીકાલે સિંહાસન પર બેસવાનું છે, અને આજે સિંહાસનનો ત્યાગ કરે છે. બરાબર, પોતાની પત્નીનો ત્યાગ કરે, રામ ભગવાન પોતાની સીતા માતાનો ત્યાગ કરે છે, આપણને ખબર છે. તો આવો ત્યાગ આપણે કોઈ વ્યક્તિ, અત્યારે ઘણા બધા વ્યક્તિ છે કે ખૂબ પૈસા વાળા છે, બરાબર, તો એમને જોવાનું બહુ પૈસા વાળાની સુંદરતા છે, એનામાં સુંદરતા છે, પૈસા વાળા હોય તો સુંદરતા ન હોય, બરાબર. ખૂબ જેને કહેવાય કે પહેલવાન છે તો એની બુદ્ધિ કેવી છે એ જોવાનું. આપણે ઘણા પહેલવાન હોય, શક્તિવાન હોય, એકદમ એવો છે, બરાબર. તો ભગવાન કોને કહેવાય એ આપણે અહીંયા જોયું. હવે ભગવાન છે ને પર કરુણાના જવાબ ભગવાન આપશે આપણને. એમાં 3-4 શ્લોક ભગવાન અત્યારે આપણે આમાં લેશું. ટોટલ શ્લોક 20 છે, પણ આપણે 2-3 શ્લોક જ લેશું આની અંદર. તો ભગવાન પહેલા જવાબ એમ કે છે, આપણે કે જયારે અર્જુન એમ કે છે કે આ બધાને હું કેવી રીતે મારું, આ બધા મારા સગાવાલા છે, બરાબર. તો ભગવાન શું કે છે, પહેલા શ્લોકમાં આપણને આ સમજાવે છે, દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંત પ્રાપ્તિર્ધીરસ્તત્ર ન મૂયતિ. આ શ્લોક પણ બધાએ કંઠસ્થ કરવો હોય તો કરવાનો છે, આવડતું હોય તો બોલી શકો છો. જેવી રીતે દેહધારી આત્મા આ શરીરમાં બાળપણથી યુવાનીમાં અને વૃદ્ધાવસ્થામાં સતત પસાર થાય છે અને મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે, તો ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. આપણે જોઈએ છીએ કે દાખલા કોઈ નાનું બાળક હોય, બરાબર, એ મોટું થાય, યુવાન થાય, પછી થોડું સ્ટેબલ રહે, આપણે એના 6 અવસ્થા પણ આગળ ભણીશું, મોટું થાય, પછી વૃદ્ધ થાય, ને પછી મરણ પામી જાય, બરાબર. તો તમારી પાસે નાનપણનો ફોટો હોય એક, તો તમે ફોટામાં એમ કહો છો ને કે આ હું છું, બરાબર. હવે અત્યારે તો તમે યુવાન થઈ ગયા કે ઘરડા થઈ ગયા, બરાબર, માથે ટાલ પડી ગઈ છે, સફેદ વાળ આવી ગયા છે, તો તમે ફોટામાં એમ કહો છો કે આ હું છું એમ. તમે એ કેવી રીતે થયા? નહીં તો કોઈક બીજું જ દેખાય છે આ ફોટામાં, તો તમે તો નથી. આ હું છું એ આત્મા છે, આ હું છું એ આત્મા છે. તો ભગવાન એ સમજાવે છે કે આ પ્રોસેસ છે તો ચાલુ જ રહેવાની છે, બરાબર. ઘડપણ આવે પછી મૃત્યુ થાય, મૃત્યુ થાય પછી શું થાય છે કે જે આ જ આત્મા છે બીજા શરીરમાં સ્થળાંતર કરે છે. તો જે ધીર પુરુષની વ્યાખ્યા આપણે આગળ આવશે કે એ અંતિક છે, એ વ્યક્તિ કોઈ દિવસ ગભરાતો નથી. હવે આ શ્લોક છે ને, નૈનમ ચિંતિત સત્તાની, જોજો તમે ઘણા લોકો જયારે કોઈનું મૃત્યુ થાય એટલે આ શ્લોક લખતા હોય છે, ઘણા મેં જોયેલું છે, બરાબર. તો આ શ્લોક બી બધાને આવડતો હશે. કોઈ હમણાં જોયું વાંચ્યું તો ક્યાંય? હમણાં જ એક શ્લોક આવ્યો હતો આવડતો તો બધા બોલી શકો છો. નૈનમ છિંદન્તિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવકઃ ન ચૈનમ ક્લેદન્ત્યાદ્યો ન શોષયતિ મારુતઃ. બરાબર. હા, એટલે આ જે આત્મા જે પરિવર્તન પામે છે, એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે એવું ભગવાને કીધું, તો એ આત્મા કેવો છે? જો આ ભગવાન અર્જુનને શા માટે કહી રહ્યા છે કે અર્જુન પાસે એવા શસ્ત્રો છે, બરાબર, અગ્નિ શસ્ત્ર, વાયુ શસ્ત્ર છે, એટલે ભગવાન કે છે. જો આપણને નથી કહેતા, આ વસ્તુ અર્જુનને કે છે. ભગવાન શું કે અર્જુનને કે આત્માને શસ્ત્રથી કાપી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીંજી શકાતો નથી, પવનથી સૂકી શકાતો નથી, બરાબર. તો આ આત્મા છે, બરાબર. હવે ભગવાન એને પાછું એ આત્મા વિશે સમજાવે છે કે આ શ્લોક પણ બધાને કદાચ આવડતો હશે. નત્યવાહમ જાતુ નાસમ ન ત્વમ નેમે જનાદિપાહ ન ચૈવ ન ભવિષ્યામઃ સર્વે વયમતઃ પરમ. ભગવાન શું કહે છે? એવું ક્યારેય નહોતું કે તું નહોતો અને હું નહોતો. ભગવાન એવું સમજાવે છે. ભગવાન અર્જુનને કહે છે, ભગવાન અર્જુનને સમજાવે છે કે તું એમ કે છે, બરાબર, કે બધાને હું મારી નાખીશ, બરાબર. તો કે એવું નથી કે આ બધા પહેલા નહોતા, આ પહેલાય હતા. આ રાજાઓ છે એ પહેલાય હતા અને ભવિષ્યમાં પણ હશે, પણ છે એ લોકોનું ખાલી શરીર બદલાણું છે. એ આપણે આગલા શ્લોકમાં જોઈશું. એક શ્લોક આમાંથી લીધો કે વસ્ત્રો જે કોઈ વ્યક્તિ જ્યારે કોઈ વ્યક્તિ વસ્ત્રો, દાખલા તરીકે આપણા શરીરમાં જે આપણે વસ્ત્રો પહેર્યા હોય છે, બરાબર છે, આપણે થોડાક ટાઈમ પહેરીએ છીએ, પછી કેમ વસ્ત્રો આપણે કાઢી નાખીએ છીએ. તો ભગવાન એવું સમજાવે છે કે જેવી રીતે આપણે જૂના વસ્ત્રો ત્યાગી નવા વસ્ત્રો ધારણ કરીએ છીએ, સેમ આત્માનું એવું છે. આ શરીર છે એ ખાલી બદલાવે છે, આત્મા તો સ્થળાંતર થાય છે, બરાબર. એટલે ક્યારે આત્મા છે ક્યારે મળતો નથી. આમાં એક ચિત્ર કરું મારી ઘટના કે કોઈ પણ એક પાર્ટિસિપેટ બોલી શકે છે. હરે કૃષ્ણ. ચિત્રકેતુ મહારાજની સ્ટોરી.
આવડે છે કોઈને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. બોલો બોલો પ્રભુજી, વેલકમ. આ ચિત્રકેતુ મહારાજ પેલા પુત્ર હતો નહીં, એટલે એમના ગુરુ મહારાજ નો વિનંતી કરીને કરાવ્યું. થાય તો આમાં તો રહેવા દે, તો માને ને એટલે એના સુખ માટે આપ્યું. પણ બધી રાણીઓ, નાની રાણી માની તે થઈ, બીજી રાણીઓ હતી બધી એના ઝેર પકડીને મારી નાખ્યો. અને રાજા બહુ વ્યથિત થઈ ગયેલા અને પોક કરતા હતા. પછી નારદજી આવે છે એમના ગુરુ લઈ અને સમજાવે છે કે મારે મારા પુત્રને મળવું છે કે. એટલે એના પુત્રને બોલાવે છે અને વાત કરાવશે કે કોણ પિતાનો કોણ પુત્ર છે. તમે કેટલી વખત તમે પુત્ર થઈ ગયા, હું કેટલી વખત પિતા બન્યો હોય તો ક્યાં આપણને ખબર છે. આ બધા ઉલટ સુલટ બધા જીવોમાં યોનિમાં ફર્યા કરીએ છીએ. સારા ચિત્રકેતુ મહારાજ તમને ખબર પડતી હોય છે કે ખરેખર તો આ છે કોઈ આત્મા અમર છે. ખાલી ખોડિયા બદલાયા કરે. હરે કૃષ્ણ. હરી બોલ. બહુ સરસ પ્રભુજી, ખૂબ ખૂબ સરસ. થેન્ક યુ પ્રભુજી. હરી બોલ. જો ચિત્રકેતુ મહારાજ આપણને આગળથી આવશે. ચિત્રકેતુ મહારાજ બરાબર કે ચિત્રકેતુ મહારાજ પોતે બહુ સરસ રાજા હતા એમના જમાનામાં. તો એમને પુત્ર નહોતો. પછી એમના જે અંગિરા ઋષિ એમના ગુરુ હતા એમની પાસે જાય છે અને પુત્રની માંગણી કરે છે. અંગિરા ઋષિ ના પાડે છે બરાબર કે ભાઈ રેવા દે ને, કે નથી સારું છે એમ કે છે. રેવા દે, નથી સારું છે એમ. તો કે ના ના મારે જોઈ છે કે. તો કે તું પછી પસ્તાઈશ એમ કે. તો કે ભલે પસ્તાવો એમ કે. ચલો ને કે કદાચ કે પસ્તાવાનું કહેતા છે, કદાચ બાળક કદાચ ખોટા રસ્તે જશે ને મારી મિલકત ભલે કે મારે બાળક જોઈએ છે પણ એમ. પછી એમને બાળક આપે, પુત્ર આપે છે. પછી તો પુત્ર આપે એટલે આપણને ખબર છે રાજાને તો અનેક રાણીઓ હોય. હવે જે રાણીથી પુત્ર થયો હોય એ રાણી એમને ગમે, બીજી રાણી ન ગમે. એટલે પછી બીજી રાણીને ખબર એવું થાય છે કે જો આ બધી રાણીઓ છે બધી ભેગી થઈને કે છે કે જો ઓલો પુત્ર આવ્યો છે ને રાજકુંવર કે એટલા માટે થઈને કે આ રાણીનું માન વધી ગયું છે, એટલે આપણે કે એને કરી નાખો પૂરો એમ. બધા કાવા દાવા કરીને બાળકને કરી નાખે છે પૂરો. બરાબર. હવે રાજાને તો ખૂબ જ પ્રિય હતો બાળક, રાજકુંવર ખૂબ જ પ્રિય હતો, ખૂબ શોખ કરે છે. પાછા એમના ગુરુજી આવે છે તો કે છે કે તમે 5 મિનિટ માટે પણ મને મારા પુત્રને પાછો બોલાવો. એ તો ઋષિમાં તાકાત હતી. અને આમે આત્મા તાત્કાલિક તો ઘણી આત્મા વિચરણ કરતી હોય છે ને, તાત્કાલિક તો થોડી બદલતી નથી હોતી. એટલે એ પાછી બોલાવે છે આત્માને. પછી ચિત્રકૂટ બાદ એમ થાય છે કે હા મારો બાળક હમણાં મને ભેટી પડશે, હમણાં મને ભેટી પડશે એમ થતું હતું એમને. પણ બાળક તો કઈ રાજા દોડીને ભેટવા જાય છે. બાળક તો કે છે ઉભરો ઉભરો, તમે કોણ છો? બાળક એમ કે તમે કોણ છો? ચિત્રકૂટ વાત અવાચક થઈ જાય છે. આ મારો પુત્ર મને કે છે કે તમે કોણ છો એમ. તો હું તારો પિતા છું એમ કે. પિતા કયા પિતા? કયા જન્મના પિતા? એક જન્મમાં હું બ્રાહ્મણ હતો, એક જન્મમાં હું હાથી હતો, મારા તો ઘણા જન્મ થઈ ગયા. તમે કયા જન્મના પિતા કહો છો? એક જન્મમાં હું રાજકુંવર હતો. તો કે હા એ જ હું તારા પિતા એમ કે. બરાબર. એટલે કહેવાનો મિનિંગ શું છે કે આપણે આ અત્યારે જે જન્મ લીધો છે આપણો, બરાબર, તો પછી આપણે આ જન્મના જે માતા પિતા, આપણા તો ઘણા માતા પિતા છે, આપણને ખબર નથી. આપણને આ જન્મના માતા પિતાની ખબર છે, પણ આપણા તો ઘણા બધા માતા પિતા છે. એટલે ચિત્રકૂટ મહારાજની આ ઘટના ચિત્ર મુજબ મહારાજને પછી થોડોક સાક્ષાત્કાર થાય છે. સેમ આવું આપણા પ્રભુપાદ છે ને, એ આપણા ફોર્ડ કંપનીના માલિક છે ને, એમના જે દાદા છે, પિતા છે, એમની પાસે એમને આ જ પ્રશ્ન કર્યો હતો એમને. તમને ખબર છે કે તમારા જે દાદા છે એ ક્યાં ગયા છે? એ પ્રભુપાદના શિષ્ય બની ગયા હતા. એ ફક્ત આ એક જ વાક્ય ઉપર શિષ્ય બની ગયા હતા. એ પછી હવે બીજો પ્રશ્ન આવે છે, કોઈ આનંદ નથી. તો ભગવાન શું કે છે? હે કુંતી પુત્ર, તો જો હણાઈ જઈશ ને તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ, ને જીતીશ તો પૃથ્વીનું સામ્રાજ્ય કરીશ. આપણે આગળ વાત કરી દીધી બરાબર કે તારા હાથમાં તો બે હાથમાં લાડુ છે. તું જીતીશ તોય વાંધો નહીં, અને હણી જઈશ તો પણ વાંધો નહીં. બરાબર. તું હણાઈ જઈશ તો સ્વર્ગ મળશે, ને જીતીશ તો આખું પૃથ્વીનું સામ્રાજ્ય મળશે. તો કેવી વાત કહીશ કે આનંદ નથી એમ? તો પણ અર્જુનને પાછો એનો પોતાનો જે જવાબ, આનંદનો જવાબ ને પાછો હજી એને શાંતિથી બીજો જવાબ જોઈએ છે. તો પછી ભગવાન આમ નહીં તો આપણે કોઈને આમ સમજાવી તો પછી આપણે છે આમ કાન પકડીએ, પાછળથી કાન પકડીએ એમ. પછી ભગવાન પાછળથી કાન પકડે છે. બરાબર. તો એમ કે છે કે તું એમ કહેશ કે હું યુદ્ધ નથી કરવું મારે, બરાબર, તો શું તું એમ માનીશ કે બધા તારા વખાણ કરશે? એવું છે કે તું યુદ્ધ નહીં કરે બધા વખાણ કરશે? તો હવે તારા શત્રુ કોણ છે? દુર્યોધન, કર્ણ, બરાબર. એ બધા શું કહેશે? લે આ તો આનામાં તો કઈ તાકાત નથી. તારા સામર્થ્યને ધિક્કારશે. બરાબર. જે ક્ષત્રિય હોય ને એને સૌથી વધુ શ્રેષ્ઠ શું હોય? લડવું એના માટે શ્રેષ્ઠ હોય. એને કોઈ એમ કે તારા તું કાયર છે એવું કે ને તો એના માટે એનાથી વધારે દુઃખદાયી કાંઈ હોય નહીં. એટલે ભગવાન સમજાવે છે કે તું યુદ્ધ નહીં કરે એના કરતા તું યુદ્ધ કરે એ તારા માટે
શ્રેષ્ઠ છે. અને પછી જયારે અર્જુનજી એમ કહે છે કે મને પાપ નહીં લાગે, બરાબર, આ શ્લોક પણ આપણે બધાએ કંઠસ્થ કરવાનો છે. નેહાભિક્રમ નાસોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. ભગવાન શું કહે છે આની અંદર? જો આની અંદર હનુમાનજી મહારાજનું આપણને એક્ઝામ્પલ આપેલું છે કે ભગવાન આપણને એમ કે છે કે જયારે ભગવાન જે કઈ કે છે ને, અને ભગવાન કે એ જે જ્ઞાન પ્રમાણે, એમના જ્ઞાન પ્રમાણે આપણે આગળ વધીએ છીએ, ત્યારે આપણને આપણા જે મહાન ભય, આપણો ભય કયો છે સૌથી મોટો ભય? હરે કૃષ્ણ. સૌથી મોટો ભય આપણો કયો છે? મૃત્યુ. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. હા, આપણે મૃત્યુ થશે, આપણે મૃત્યુ થશે, પણ પછી આપણે બીજો જન્મ પાછો લેવો પડશે. પાછું આના આપણને હજી ખબર નથી, કળિયુગ તો હજી શરૂઆત છે. આપણે આ કળિયુગના મહાભયંકર કળિયુગ આવવાનું હજી બાકી છે. અને જો આપણે વારંવાર આ પૃથ્વી પર આવવાનું થશે તો આપણી સ્થિત દશા થશે. આપણે ભક્ત હશું ને તો ભક્તિ કરવી અઘરી થઈ જશે. આપણને એમ છે જો આપણને ભગવાન મુક્તિ આપે કે ભક્તિ આપે, બરાબર, આપણે ભક્તિ જ કરવાની છે. તો આપણને સૌથી મોટું જે દુઃખ છે એ આ છે. તો એ જે દુઃખ છે એમાંથી રક્ષણ ભગવાન કે હું અપાવીશ, થોડું પણ પ્રગતિ કરીશ, કાંઈ પણ થોડું બી મારું નામ લઈશ ને તો પણ હું તને મહાન બીમાં રક્ષણ કરીશ. જો આ અંદર ભગવાન હનુમાનજી મહારાજ છે, એમને ભગવાન એમની મનથી કઈ લંકાને કઈ આગોતી લગાડી, એમને ભગવાનના આદેશ પ્રમાણે ગયા હતા. ભગવાનની ઈચ્છાને માન આપી અને એમને લંકામાં માતા સીતા માટે શોધ માટે ગયા હતા, અને ભગવાન માટે એમને કર્મ કર્યું હતું. તો એ કર્મ કરતી એમને હનુમાનજી મહારાજને પાપ લાગે? આપણે બીજું એક એક્ઝામ્પલ લઈ શકીએ કે આપણે બોર્ડર પર બધા સૈનિકો લડે છે, બરાબર, તો એ સૈનિકો કેટલા બધાને દુશ્મનો સૈનિકોને મારી નાખે છે, તો શું સરકાર એમને ફાંસીની સજા આપે છે? નથી આપતા ને. અને એ જ સૈનિક જો પોતાના માટે પોતાની જે રાઇફલ છે એ જયારે ઘરે આવી જાય ને પછી એનાથી કોઈને ફાયરિંગ કરે તો એને પાપ લાગે છે. એટલે ભગવાન સમજાવે છે કે એમના માટે જે કર્મ કરવામાં આવે એ પછી પરંપરાનો નાશ. હવે આપણે, મેં તમને આગળ પણ કીધું, બરાબર, કે આપણે આપણા પરંપરામાં જે બધા આવે છે એમ આપણે કેટલું પરંપરા ફોલો કરીએ છીએ. અર્જુનજીને સમજાવે છે ભગવાન કે જે હેતુઓ છે નાના નાના વત્સરે છે તે બધા હેતુ વિશાળ જવા સુધી પૂર્ણ થઈ જાય છે, બરાબર. તો દાખલા તરીકે કોઈ નદી હોય અને એની અંદર આપણે પીવાનું પાણી પણ મળે, વાપરવાનું પણ મળે, બધું આપણે શોર્ટ થઈ જાય. તો આ એક પિક્ચર બતાવ્યું છે કે એ ચિત્રની અંદર આપણે જોઈ રહ્યા છીએ એક, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. એટલે ભગવાન અર્જુનને સમજાઈ રહ્યા છે કે જો પરંપરા એસ્ટાબ્લિશ કરવી એ આપણા હાથમાં છે, બરાબર. આપણે પિક્ચર જોઈ રહ્યા છીએ એમાં પ્રભુજી છે જો પોતે કેવા સરસ ધોતી કુર્તા પહેરેલા છે, બરાબર, અને એના બાળકને પણ ધોતી કુર્તા પહેરતા શીખડાવે છે. તો આપણે જયારે કોઈ પરંપરાની આપણે જયારે કોઈ સારી વસ્તુ કરવી હોય તો એના માટે કોઈ વ્યક્તિ હોય જે આદર્શ વ્યક્તિ કહેવાય. અર્જુનજી કેવા છે? આદર્શ વ્યક્તિ છે, બરાબર. જો એ જે કરશે એ બીજા કરશે. તો ભગવાન સમજાવે છે કે પરંપરાનો નાશ તો ત્યારે થશે કે જો તું યુદ્ધ નહીં કરે. જો યુદ્ધ નહીં કરે તો શું થશે? શાસન કોનું આવશે? દુર્યોધનનું આવશે. તો શું તમે માનો છો કે દુર્યોધન છે કે જે પોતાની સગી ભાભી પ્રત્યે જો આવી કૃતિ કરતા હોય તો બીજા સ્ત્રીઓને શું કરશે? બરાબર છે. તો એ તો વર્ણશંકર પ્રજાત એમ ઉત્પન્ન થવાની છે જો એ યુદ્ધ નહીં લડે તો. ભગવાન બહુ સરસ સમજાવે છે. યુદ્ધ નહીં કરે તો ઉપરથી વધારે ખરાબ થશે. પછી ભગવાન જે એનો જે અર્જુનજીનો 5મો પ્રશ્ન હતો અનિર્ણયતા, બરાબર. તો એ વખતે ભગવાન અર્જુનને સમજાવે, યાદ કરાવે છે કે તું કોણ છું, બરાબર. અર્જુન કોણ છે? જયારે નાના હતા ત્યારે આપણને ખબર છે કે જયારે ગુરુ દ્રોણ કે છે કે સામે પક્ષીની આંખ વિંધવાની છે, બરાબર, ત્યારે અર્જુનજીને ફક્ત પક્ષીની આંખ જ દેખાય છે.
તો એ છે એ એમનો દ્રઢ સંકલ્પ છે, એમનો દ્રઢ નિશ્ચય છે. તો તું તો આ વ્યક્તિ છે, બરાબર, તો તારે યુદ્ધ કરવાનું છે. તું તો દ્રઢ નિશ્ચય છે, તારો જે ખરેખર તારો સ્વભાવ છે એ તું યાદ કર, બરાબર. અને આપણને ભગવાન આપણને પણ આ સમજાવે છે કે જ્યારે આપણને કોઈ અનિર્ણયતા આવે, જ્યારે કોઈ તકલીફ પડે, જ્યારે કઈ ખબર ન પડે, ત્યારે નિશ્ચય દ્રઢ કરી લેવાનું કે જે હું કામ કરી રહ્યો છું, બરાબર, એ મારું જે કરવાનું છે એ મારે દ્રઢ નિશ્ચયથી કરવું જ પડશે. આપણે અત્યારે દ્રઢ નિશ્ચય આપણે શેમાં કરવાનો છે? આપણે ભક્તિમાં કરવાનું છે. આપણે જોઈશું કે આપણે જે ટોટલ આપણે કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ આપણે સમજાવવાના છીએ. તો શ્રેષ્ઠ ભક્તિ યોગ છે એ આપણે સમજીશું આગળ. તો આપણો જે સંકલ્પ છે એ દ્રઢ ક્યારે થશે? જ્યારે આપણે નિશ્ચય કરીશું, દ્રઢ સંકલ્પ કરીશું. પરંતુ જે વ્યક્તિ છે એ અનેક શાખામાં વિભક્ત થયેલી જેની બુદ્ધિ હોય, બરાબર, ભગવાન અહીંયા બુદ્ધિ યોગ સમજાવે છે અને સમજાવે કે જેની બુદ્ધિ છે અલગ અલગ શાખા વિભક્ત થયેલી હોય તો એ વ્યક્તિ કાંઈ કરી શકે નહીં. હંમેશા એક કે ને આપણે કહે છે ને કે એક વસ્તુ યાદ રાખવી પડે, બરાબર. પછી આ શ્લોક બધાને ખબર હશે ને, જે નવા હશે એને પણ આવડતો હશે શ્લોક, નવા પાર્ટિસિપન્ટને પણ આવડતો હશે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્મા તે સંગસ્તુ અકર્મણી. આપણને છે ને ભગવાન અર્જુનને કહે છે, પણ આપણે સમજવાનું છે કે આપણને આપણા નિયત કર્તવ્ય કર્મ કરવાનો જ અધિકાર છે. જો નિયત કર્તવ્ય કર્મ કોને કહેવાય એ પણ આપણે સમજશું, બરાબર. આપણે આગળ કર્મયોગની અંદર આપણે સમજશું નિયત કર્તવ્ય કર્મ કોને કહેવાય, નિષ્કામ કર્મ કોને કહેવાય, સકામ કર્મ કોને કહેવાય, અકર્મ, બધું આપણે સમજશું, બરાબર. અહીંયા ભગવાન નિયત કર્તવ્ય એટલે કે જે આપણી ફરજમાં આવે છે, નિયત કર્તવ્ય, જે આપણને આપણે જે બી રીતે આપણો જન્મ થયો છે અને એ જન્મ પ્રમાણે ભગવાન આપણને જે બી આપણને વર્ણાશ્રમ ધર્મ પ્રમાણે આપણને જે ભગવાન નિયત કર્મ કરવાના આપ્યા છે એ કર્મ આપણે કરવાના છે, બરાબર. એ કર્મ આપણે કરવાના છે, એના ફળ ઉપર આપણો અધિકાર નથી. કર્મ આપણે કરીએ એનું પરિણામ શું આવશે એની ઉપર આપણને અધિકાર નથી, બરાબર. દાખલા તરીકે કોઈ બે છોકરા હોય, એ બે છોકરાની એક્ઝામ આપવાની હોય, બે બાળકો છે, એક બાળકનો પિતા છે, મા બાપ છે, એ ભગવદ ગીતા ફોલો કરે છે, એકના મા બાપ ભગવદ ગીતા ફોલો કરતા નથી, બરાબર. એકના મા બાપ એમ કે છે જો તારે 90% તો આવા જ જોઈએ, 90% તો આવા જ જોઈએ, એવી રીતે એને ફોર્સ કરે છે. અને પછી બીજા બાળકના મા બાપે ભગવદ ગીતા વાંચેલી છે, એ શું કે છે, જો બેટા તારી એક્ઝામ નજીક છે, તારે તારું વાંચવા પર તું ધ્યાન ફોકસ કર, બરાબર. તું મોબાઈલ, ટીવી, ન્યૂઝપેપર બધું અત્યારે સાઈડમાં મૂકી દે, સ્ટોરી બોરી બધું, બરાબર, ગેમ બેમ બધી મૂકી દે. પછી તું ગેમ બેમ રમજે. અત્યારે તું તારું ફોકસ ક્યાં રાખીશ? ફક્ત ને ફક્ત તારા ભણવા ઉપર, જે આવે એ, બરાબર. શું પરિણામ કોનું સારું હશે? હરે કૃષ્ણ બોલજો જે અમારે હરે કૃષ્ણ પાર્ટિસિપેટ. પરિણામ કોનું સારું હશે? વાંચવા ઉપર ફોકસ કર્યું એને, એના માતા પિતા થેન્ક યુ ભગવદ ગીતા ફોલો કરતા. થેન્ક યુ, વેલકમ પ્રભુજી, હરે કૃષ્ણ. હા, તો હવે જે વ્યક્તિ વિચાર કરશે કે મારું રિઝલ્ટ ખરાબ આવશે તો શું થશે, મા બાપાને મારશે, કાઢી મૂકશે કે ગમે તે કરશે, બરાબર, એને ટેન્શન ફળનું જ છે, પરિણામનું ફળ છે, બરાબર. તો એનું ફળ સારું નહીં જ આવે ને, કારણ કે એ ટેન્શનમાં છે, એ વાંચી જ નહીં શકે, ફોકસ જ નહીં કરી શકે. ફોકસ કરવું, આપણે કીધું દ્રઢ નિશ્ચય કરવું બહુ જરૂરી છે, ફોકસ કરવું બહુ જરૂરી છે. એ ફોકસ જ નહીં કરી શકે તો પરિણામ ક્યાંથી આવશે, બરાબર. ભગવાન કહે છે તું પોતાની જાતની કદાપી પોતાના કર્મના ફળોનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. દાખલા તરીકે કઈ પણ ફળ આવ્યું, સારું કે ખરાબ, તો આપણે બંનેને એક્સેપ્ટ કરવાનું છે. એવું નથી કે ખરાબનું પરિણામ છે એ મારું કર્મ છે, બરાબર, અને સ્વકર્મ ન કરવામાં આસક્ત થઈશ નહીં. ભગવાન જો ક્યારેય આખી ભગવદ ગીતામાં ક્યારેય એવું કીધું નથી કે કર્મ નહીં કરવું. આપણને ભગવદ ગીતામાં ફક્ત ને ફક્ત કર્મ કરવાનું છે, પણ કેવું? નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મ એટલે કે ફળની ઈચ્છા રાખ્યા વગરનું કર્મ. એ આપણે અહીં સમજીશું કે નિષ્કામ કર્મ કરવાનું ભગવાન કહે છે, બરાબર. પછી ભગવાન આગળ આપણે સમજાવે છે, હે પાર્થ, મનુષ્ય જ્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાનો પરિત્યાગ કરે છે અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં સંતોષ પ્રાપ્ત કરે છે ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનામાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. સ્થિત પ્રજ્ઞની આપણને ભગવાન વ્યાખ્યા સમજાવે છે. જો નવા પાર્ટિસિપન્ટ થોડું અઘરું લાગશે, ચિંતા ન કરો. આ જે અધ્યાય છે આનું બધું જેને કહેવાય ને કે આપણે એનો સાર આપણે આગળ એનું જે વિવરણ છે આગળ લેશું આપણે, બરાબર. સ્થિત પ્રજ્ઞાના જે લક્ષણો છે ડિટેલમાં આપણે લેશું આપણે કે સ્થિત પ્રજ્ઞ કોને કહેવાય. તો હવે અહીંયા આપણને આપ્યું, ભગવાને કીધું કે ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાનો પરિત્યાગ, બરાબર. ઇન્દ્રિય તૃપ્તિ એટલે શું? આપણે જે ભોગ ભોગવવાની જે આપણી ઈચ્છા છે એ બધી, બરાબર.
એનો ત્યાગ. અને પછી એ ત્યાગ થાય એટલે આપણું જે મન છે એ વિશુદ્ધ થઈ જાય, એટલે કે શુદ્ધ થઈ જાય, અને તો જ એ આપણને પોતાને સંતોષ થાય. આ વસ્તુ થોડીક અઘરી સમજવી છે, પણ આપણે આગળ સમજીશું વધારે. પણ એટલું અત્યારે આપણે એટલું સમજી લઈએ કે જે આપણી જે અત્યારે જે ભૌતિક કામનાઓ છે, બરાબર, કે દાખલા તરીકે આપણી પાસે કોઈ એક નાનું મકાન હોય તો આપણને એમ થાય કે હજી આપણે મોટું મકાન લઈએ, હજી આપણે એનાથી મોટું મકાન લઈએ, પછી સ્કૂટર હોય તો કે ગાડી લઈએ, ગાડી નાની હોય તો કે મોટી લઈએ. આવી બધી જે આપણી જો ઇન્દ્રિય તૃપ્તિ છે એ તો ક્યાંય થવા નથી. આગળ આપણને આવશે કે એ તો અગ્નિમાં ઘી હોમવા બરાબર છે, બરાબર, કે જેમ જેમ તમે અગ્નિમાં ઘી હોમો એ પેટ્રોલ નાખીએ એમ એ આગ મોટી મોટી થતી જાય. તમારી કામનાઓ છે એ કામનાઓને તમારે કંટ્રોલ ક્યારે કરવો પડે, ક્યાં કરવાનું છે એ આપણે શીખવું પડશે. જો અમુક સુધી જેને કહેવાય ને કે અમુક સુખ સુવિધા આપણી જરૂરી છે એ બધું બરાબર છે, બરાબર, પછી એનું જે અમુક સ્ટેજ આવે, પછી આપણે જે વર્ણાશ્રમ ધર્મ પ્રમાણે આપણા બધા અલગ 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 સ્ટેજ આવે છે, બ્રહ્મચર્ય આશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, ગૃહસ્થ, આ બધા આશ્રમ પ્રમાણે આપણે જયારે અમુક સ્ટેજ આવે ત્યારે પછી આપણે આપણા આત્માને આપણે જેને કહેવાય મહત્વ વધારે આપવું જોઈએ, આધ્યાત્મિક પ્રવૃત્તિને આપણે વધારે આપવું જોઈએ મહત્વ. એ વસ્તુ આપણે આગળ સમજીશું. પછી હવે આપણને મેં તમને કીધું ને કે આપણી જે ઈચ્છાઓ છે એ બધી ઈચ્છાઓ રહી, આપણે કઈ રીતે એને ઈચ્છાઓ જો આપણે કંટ્રોલ ન કરીએ તો શું થાય, અત્યારે જ આપણે શીખા, બરાબર, કે આપણે નાની નાની વસ્તુ, આપણે કોઈ બી વસ્તુ ઈચ્છા થતી હોય, આપણને એક ઈચ્છા પૂરી થાય એટલે આપણે બીજી ઈચ્છા થાય, એ પૂરી થાય આપણે ત્રીજી ઈચ્છા થાય. ઈચ્છાઓ કોઈ દિવસ પૂરી થતી નથી. તો એ ઈચ્છાઓ જો તમારો એને કંટ્રોલ ન આવે તો શું થાય? તો અહીંયા ભગવાન આપણને સમજાવે છે, ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તે સુપજાયતે સંગાત સંજાયતે કામ કામાત ક્રોધભી જાયતે. અને પછીના શ્લોકમાં આવશે ક્રોધાત ભવતિ સમોહ સમૂહાત સ્મૃતિ વિભ્રમ સ્મૃતિઓ ભ્રમાસ્ત બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. બરાબર, ભગવાન શું કે છે કે ઇન્દ્રિય વિષયોનું ચિંતન કરવાથી મનુષ્યને આસક્તિ થાય છે. તમે કોઈ કાર જોઈ લીધી, જો જોવામાં કે કોઈ સારી સ્ત્રી જોઈ તો જોવામાં કઈ વાંધો નથી, જોવાય, બરાબર, પણ પછી એનું ચિંતન કરો મનમાં, પછી રાત્રે ઊંઘમાં તમને એમ આવે કે હા એ સ્ત્રી સારી હતી હો, એ ગાડી મસ્ત હતી હો, એનું ચિંતન કરો ને એટલે એમાં તમને આસક્તિ થાય. જો આસક્તિ ને સ્નેહમાં આપણે પેલા અધ્યાયમાં જોઈ ગયા, બરાબર, આસક્તિ અને પ્રેમ વસ્તુ, સ્નેહ વસ્તુ અલગ છે. એ આસક્તિ એટલે કેવું, ના એમ થાય કે આ આસક્તિ મારે જોઈ જ છે, પછી એમ કામના ઉત્પન્ન થઈ નથી. આપણે શું થાય આપણને, ના આ તો મારે જોઈ જ છે, અને જો એ ન મળે તો પછી એમાંથી ક્રોધ ઉત્પન્ન થાય, બરાબર, કેમ મને કેમ ન મળે, એની પાસે મારી પાસે કેમ ન હોય, બરાબર, પછી ક્રોધમાંથી આપણને મોહ ઉત્પન્ન થાય, અને એ મોહથી શું થાય, આપણી જે સ્મરણ શક્તિ છે ને એ વિભ્રમ થઈ જાય, બરાબર. કેવી ભ્રમિત થઈ જાય કે આપણે આગળ પણ ગાડી લીધી હતી, બરાબર, પણ ગાડીના પૈસા ભરી કા નહીં, હપ્તા ભરીને કા નહીં, એટલે પાછા ગાડી વાળા આવીને બેંક વાળા આવીને ગાડી લઈ ગયા, બરાબર. તો આવું આપણને ભૂલી જવાય છે, બુદ્ધિ નષ્ટ થઈ જાય છે, અને વ્યક્તિનું પતન થાય છે. જો કોઈ બી વ્યક્તિનું પતન તાત્કાલિક થતું નથી. જેવી રીતે આપણી પ્રગતિ તાત્કાલિક, જો પ્રગતિ થવી હોય એ બી કોઈ વસ્તુની પ્રગતિ કરવી એ પણ અઘરું છે, તો સેમ પતન પણ એમને થતું નથી. એ એના અલગ અલગ સ્ટેજ છે, એ સ્ટેજમાંથી પસાર થાય છે પછી એનું પતન થાય છે. આ આપણે જોયું, બરાબર. એટેચમેન્ટ, લસ્ટ, એંગર, પછી ઇલ્યુઝન થાય, બરાબર. હવે અર્જુન છે આપણને આ જવાબ આપ્યા, આપણને કરુણાના જવાબ આપ્યો. કરુણાનો જવાબ આપણને શું આપ્યો, આપણે શરીર નથી આત્મા છીએ. આનંદનો જવાબ શું આપ્યો, કોઈ આનંદ નથી તો ભગવાન શું બધું તને સ્વર્ગે મળશે, રાજ્ય મળશે. પાપના ભયમાં ભગવાન સમજાવ્યું કે ભગવાન પ્રત્યે કોઈ બી પ્રવૃત્તિ કરે, ભગવાન પ્રત્યે કોઈ કાર્ય કરે તો પાપ લાગતું નથી. કૌટુંબિક પણ નાશવા ભગવાને સમજાવ્યું, તો યુદ્ધ નહીં કરે તો પણ જે દુર્યોધન લોકો જે થઈ જશે રાજા, તો એ વર્ણસંકર પ્રજા તો થવાની જ છે, કારણ કે અધર્મ ઉત્પન્ન થવાનો છે. અને અનિર્ણયતાનો જવાબ આપે ભગવાને દ્રઢ નિશ્ચયથી પ્રભુની સેવા કરો, બરાબર. તો આ અધ્યાય થોડોક અઘરો હતો, થોડોક સમજવો અઘરો હતો, પણ કોશિશ કરી છે સમજાવવાની. અને તમને બધાને ખૂબ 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 અભિનંદન કે તમે અત્યાર સુધી મને ટોલરેટ કરી, કે ખરેખર આ અધ્યાય સમજવો અઘરો હતો તો સમજ્યા, પણ જેને કહેવાય ને કે આત્મા પરમાત્માની વાતો જેને પહેલી વાર સાંભળી હોય, આજે ઘણા બધા પાર્ટિસિપેટ એવા છે કે જે લોકોને પહેલી વાર, બીજી વાર, ત્રીજી વાર, 5, 10 કેટલા આપણે પછી ટાઈમ થઈ ગયો છે, પછી આપણે બધાનો લેશું કે કેટલા એવા છે કે 20 વખત, આજે 20મી વખત આ બેચ કરી રહ્યા છે, 25મી વખત આ બેચ કરી રહ્યા છે. તો શા માટે કરી રહ્યા છે, બરાબર, એ પણ આપણે જોઈશું કે આજે ગીતારૂપી જે સાગર છે, બરાબર, એ સાગરનું અહીંયા એક ટીપું જ આપી રહી છું, ટીપું પણ ના કહેવાય. તો એક ટીપું જો આપણે ભેગું કરીને સાગર બનતો હોય, બરાબર, તો એ ટીપા કેટલા ભેગા કરવા પડે આપણે? તો આ બધા જે બીજા બધા પાર્ટિસિપેટ છે ને, બધા ટીપા ભેગા કરી રહ્યા છે સાગર બનાવવા માટે, બરાબર. એ લોકો
અનંત વખત, એવું નહીં કે આજે 4 બેચ હશે ને, સવારની 6 વાગ્યાની બેચમાં, જો રમેશ બાબુજી સવારની 6 વાગ્યાની બેચમાં હતા, અત્યારની બેચમાં છે, ન કરે અને સાંજે હશે, લલિત કુમાર પ્રભુજી આવ્યા છે, એ પણ જેને કહેવાય કે એક ને એક બેચ છે. આજે એક લેવલ 1 છે તો બધી બેચ કરે છે એ લોકો. જો રજીસ્ટ્રેશન તમે બધાને કહી દઉં કે રજીસ્ટ્રેશન તમે એકમાં કરાવ્યું હોય તો તમે બીજામાં પણ કરાવી શકો છો. દાખલા તરીકે 8 વાગ્યામાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે તો તમે સવાર 6 વાગ્યામાં કરી શકો છો, બપોર 4 વાગે કરી શકો છો, રાત્રે 8 વાગે કરી શકો છો, બરાબર, ગમે ત્યારે તમે રજીસ્ટ્રેશન કરી શકો છો. તો જેને કહેવાય ને કે આ વસ્તુ ખૂબ મોટો વિશાળ દરિયો છે, બરાબર, અને એમાં જેટલું તમે ડૂબકી મારો એટલી ઓછી છે. અત્યારે હું આ લેક્ચર પૂરું કરું છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ હરે હરે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ.